यशोदानन्दन व्रज जनरञ्जन यशोदानन्दन व्रज जनरञ्जन यमुना तीरा वनचारी जय राधा माधवा कुंज बिहारी। हरे कृष्ण सर्वेने તમારું બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું। હરે કૃષ્ણ માતાજી। હરે કૃષ્ણ પ્રભુજી। શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર બેંગલુરુના વતીથી આજે જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યું છે અને આજે આપણે જઈ રહ્યા છીએ સાથે મળીને અધ્યાય 7 ની ચર્ચા કરવા, લેવલ 1 એન્ડ બેચ 33। તો સૌપ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીને એમના આશીર્વાદ લઈએ। ભગવાનના શાશ્વત ભક્ત શ્રીલા પ્રભુપાદજી, અર્જુનજી, પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, નામાનિષ્ઠ દાસ પ્રભુજીને આપણે વંદન કરીએ। સમસ્ત વૈષ્ણવ વૃંદને વંદન કરીએ અને મંગલાચરણથી આજના આ સેશનની આપણે શરૂઆત કરીએ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनो सहितं श्रीकृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद्भागवतम भगवद गीता चैतन्य चरितामृत की जय। सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा माताजी। हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण। तो अध्याय 7 પરમેશ્વરનું જ્ઞાન। તો આજથી જ આપણા 7મા અધ્યાયથી શરૂ થતા હોય છે। તો આપણે વાત કરી હતી ને કે પહેલા જે 6 અધ્યાય છે એ છે કર્મયોગ ઉપર, વચના જે 6 અધ્યાય છે એ છે ભક્તિ યોગ ઉપર અને પાછળના જે 6 અધ્યાય છે તો એ છે જ્ઞાન યોગ ઉપર। તો અહીંયા ભક્તિ યોગની હવે શરૂઆત થઈ રહી છે। શું કામ? કારણ કે કાલનો જે અધ્યાય હતો ધ્યાન યોગ એના આપણે 6.47 એટલે કે 6ઠા અધ્યાયના 47મા શ્લોકમાં આપણે જોઈ ગયા છે કે યોગી એટલે કયો યોગી, ભગવાનની કયો યોગી છે એ શ્રેષ્ઠ લાગે છે, એટલે કયો યોગી છે એ ભગવાનની નજરથી ઉત્તમ ગણાય છે। તો ભગવાને કીધું હતું ને યોગીનામ અપી સર્વેષામ મદ્ગતિમ અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્ત તમો મતઃ। તો કયો યોગી? તો શ્રદ્ધાપૂર્વક જે ભગવાનને ભજે છે એવો યોગી ભગવાનના મતથી શ્રેષ્ઠ છે એવું કીધું હતું। તો હવે આપણે જોઈશું કે ભગવાન છે એ હજી આગળ જ્ઞાન આપવાની શરૂઆત કરી રહ્યા છે। તો ગોલોક ચાર્ટ આપણે બધા સાથે મળીને જોઈ ગયા છીએ 5મા અધ્યાયમાં। તો તમે મને બતાવો કે આ કયું પિક્ચર છે, કોના દર્શન આપણને થઈ રહ્યા છે? 3 વિષ્ણુ આપણે જોઈ ગયા હતા। તો કયા વિષ્ણુ છે આ?
હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ નથી? ત્રણ વિષ્ણુ કયા કયા હતા એ ખ્યાલ છે કોઈને? બ્રહ્માંડની રચના કેવી રીતે થાય એ જોયું હતું. ત્યારે આપણે જોયું હતું કે કયા વિષ્ણુ છે બ્રહ્માંડોની રચના જેમનાથી થાય છે એ. હરે કૃષ્ણ. મહાવિષ્ણુ. જી ખૂબ સરસ. મહાવિષ્ણુ. કારણોદક્ષાય વિષ્ણુ પણ એમને કહેવાય છે અથવા તો મહાવિષ્ણુ. તો અસંખ્ય બ્રહ્માંડોની રચના થાય છે ને કેવી રીતે થાય છે? વિષ્ણુ વિષ્ણુ ભગવાન પોતે જ અખંડ બ્રહ્માંડોની રચના કરે છે. હા, તો કેવી રીતે થાય છે પરંતુ અખંડ બ્રહ્માંડોની રચના આપણે વાત કરી હતી ને? પોતાના બીજા વિષ્ણુના ઓલા અંશ રૂપે એમનામાંથી. હા, પરંતુ આ બધા બ્રહ્માંડ આપણને દેખાઈ રહ્યા છે ને જે અનંત છે. આપણે વાત કરી હતી કે જે રોમકૂપો હોય છે એનાથી રોમકૂપોથી જેટલા રોમકૂપો છે તો અસંખ્ય બ્રહ્માંડોની રચના થાય છે. ક્યારે થાય છે? ત્યારે મહાવિષ્ણુ છે એ શ્વાસ છોડે છે, ઉચ્છ્વાસ કરે છે, શ્વાસ છોડે છે ત્યારે અસંખ્ય બ્રહ્માંડોની રચના થાય છે. અને જ્યારે શ્વાસ અંદર લઈ લે છે તો પછી બધા બ્રહ્માંડો છે એ પાછા વિનાશ થઈ જાય છે. જી, તો એવી રીતે આપણે જોઈ ગયા છીએ કે કેવી રીતે આખા બ્રહ્માંડની છે એ રચના થાય છે. તો હવે અહીંયા રોમકૂપ એટલે શું? સ્કિન ઉપર જે આપણા હોય છે ને જેમાંથી પસીનો આવે છે એને શું કહેવાય છે? હજી ગુજરાતીમાં મને ખ્યાલ નથી. બરાબર. હા, તો સ્કિનમાં પોર્સ હોય છે ને સ્કિનમાં જ. હા, તો કેટલા બધા પોર્સ હોય છે આપણા સ્કિનમાં. એટલા જ બ્રહ્માંડોની રચના પછી મહાવિષ્ણુના. એને ગુજરાતીમાં પ્રસ્વેદ બિંદુ કહેવાય છે. અચ્છા, ઓકે, થેન્ક યુ. પરસેવો. હા, ઓકે, ધન્યવાદ માતાજી. તો અધ્યાય 7 ની ઝાંખી આપણી સમક્ષ છે. 5 ભાગોમાં જે વિભક્ત છે કૃષ્ણ વિશેના જ્ઞાનનો મહિમા છે એ અહીંયા જણાવવામાં આવશે કે ભગવદ્ ગીતાનો જો આખા ભગવદ્ ગીતાનો સાર છે ને એ ભક્તિ છે. તો અહીંયાથી હવે ભક્તિમય જે સારરૂપ છે ભગવાનની ભક્તિમય સેવાઓ તો એની શરૂઆત હવે ભગવાન છે આ જ્ઞાનની શરૂઆત હવે 7મા અધ્યાયથી કરે છે. તો ભગવાન કૃષ્ણ પોતાની શક્તિઓનું પણ અહીંયા જ્ઞાન આપે છે. ભગવાન કૃષ્ણની શરણાગતિ થવાનું જે અલ્ટિમેટ ગોલ છે આપણા લાઈફનો એ ભગવાન જણાવવાના છે. અને દેવી દેવતાની પૂજા અને અવ્યક્તવાદ ભ્રમણાથી લઈને ભક્તિ સુધી જે ભગવાન આપણને બતાવવાના છે અર્જુનજીના માધ્યમથી. તો અધ્યાય 7 શ્લોક નંબર 1. શ્રી ભગવાન ઉવાચ મય્યાસક્ત મનઃ પાર્થ યોગમ યુજ્યન્મદાશ્રયઃ અસંશયમ સમગ્રમા યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ. જો શું કહી રહ્યા છે ભગવાન કે તચ્છૃણુ. શૃણુ એટલે કે સાંભળવાનું. તો સાંભળવાનું ખૂબ જ મહત્વ હોય છે. તો ધ્યાનપૂર્વક સાંભળવા માટે અર્જુનને કહી રહ્યા છે. શાસ્ત્રોમાં પણ આપણે જોયું છે ને કે શ્રવણમ સાંભળવાનું કેટલું મહત્વ હોય છે. નવદા ભક્તિના જે પગથિયા જોયા હતા તો શ્રવણમ પહેલું જ પગથિયું હતો. તો ભક્તિમાં પણ આગળ વધવું છે તો શ્રવણમ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો સાંભળવા માટે કહી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. અસંશયમ ભગવાન કહી રહ્યા છે. એટલે કે સંશય બિલકુલ પણ હોવો જોઈએ નહીં. જયારે ભગવાનને ભજતા હોઈએ સંશય જો આપણામાં હોય ને તો પછી સંશય હોય તો શ્રદ્ધાનો એ નાશ કરી દે છે. અને શ્રદ્ધા ખૂબ જરૂરી છે ને. નવદા ભક્તિ હજી એક શ્લોક આપણે ભક્તિ રસામૃત સિંધુનો જેમાં રૂપ ગોસ્વામી કહે છે તો એ પણ શ્લોકનો એક આપણે જોઈ ગયા હતા ને કે 9 પગથિયા છે પહોંચવાનો તો છે અલ્ટિમેટલી પ્રેમ ભક્તિ સુધી. પરંતુ શરૂ ક્યાંથી થાય છે તો શ્રદ્ધાથી. આદૌ શ્રદ્ધા. તો શ્રદ્ધા હોય તો શું થાય તો ભજન સાધુ સંગ મળે આપણને. સાધુ સંગ મળે તો ભજન ક્રિયા થાય. ભજન ક્રિયા થવાથી શું થાય છે તો અનર્થ નિવૃત્તિ થાય છે. આપણે જોઈ ગયા હતા પછી નિષ્ઠા વધે, ભગવાનના નામમાં રુચિ વધે છે અને ભાવ અને પછી છેલ્લે જે છે
તો પહોંચવાનું જે આપણને બધાને છે તો પ્રેમ ભક્તિ, ભગવાન સાથેની પ્રેમ ભક્તિ. તો સંદેહ જો હોય, સંશય જો હોય તો એ આપણી શ્રદ્ધાનો નાશ કરી દે છે. જો આપણે દેશમાં આપણે જોવા જઈએ તો આપણા દેશ ઉપર ઘણા બધા હુમલાઓ છે કાલાંતરે થતા રહ્યા છે. અલગ અલગ દેશના લોકો આવે અહીંયા હુમલો કરે. શું કામ? કારણ કે આપણે હિસ્ટ્રી જોઈ છે તો બધાને ખ્યાલ છે કે આપણો દેશ કેટલો વૈભવશાળી હતો. સોને કી ચિડિયા તરીકે આપણા દેશને ઓળખવામાં આવતું હતું ને. તો જ્યારે મુગલો પણ ઘણી વખત હુમલો કરી ગયા છે, પરંતુ એ આવે શું કરે, અહીંયાથી ધન સોનું બધું લૂંટીને લઈ જાય અને પછી અહીંયાના જે મંદિરો હોય એને ધ્વસ્ત કરતા હોય. જનરલી એવું કરતા હતા. તો શું કામ કે આપણે બધા છે તો આપણી શ્રદ્ધા નો વિનાશ થઈ જાય. પરંતુ આપણે શું કર્યું, મુગલો આવે હુમલો કરીને જતા રહીને આપણે શું કર્યું કે ફરીથી મંદિરોના નિર્માણ કાર્ય આપણે કરી લેતા હતા. પરંતુ એ જે અંગ્રેજો આવ્યા ને તો અંગ્રેજોએ શું કર્યું, તો એ ખૂબ ચાલાક હતા. એમણે શું કર્યું, કારણ કે એમનું પ્લાનિંગ હતું કે આપણા દેશ ઉપર કમસે મિનિમમ એમને 1000 યર્સ સુધી રાજ્ય કરવું હતું. એવી એની એ લોકોની પ્લાનિંગ હતી. તો એના માટે શું કરવામાં આવ્યું, તો રિસર્ચ કરવામાં આવ્યું. એ લોકોએ એક ટીમ મોકલી હતી અહીંયા અંગ્રેજોએ. અને પછી જ્યારે એ સર્ચ કર્યો, જે ટીમમાં મેમ્બર્સ હતા એ લોકોએ સર્ચ કર્યું અને પછી જ્યારે એ રિપોર્ટ પ્રેઝન્ટ કરે છે પોતાની ત્યાં, તો પછી ત્યારે એ જણાવે છે કે અમે ભારતની આખા ભારતની એ જર્ની કરે છે અને ત્યાં એમનું જે ઓબ્ઝર્વેશન હતું ને એ એમને બતાવે છે જઈને પોતાના દેશમાં. તો એમાં એવું જણાવે છે કે અમે તો કન્યાકુમારી થી લઈ અને છેક અમે કાશ્મીર સુધી ગયા અને અહીંયા પશ્ચિમમાં પણ ગુજરાત થી લઈને છેક ઈસ્ટ ઇન્ડિયા જે આવે છે તો ત્યાં સુધીનો અમે આખી જર્ની છે એ કરી છે. અને અમને આ દેશમાં કોઈ પણ ગરીબ અધિકારી તો અમને કોઈ પણ આ દેશમાં મળ્યું નહીં. કારણ કે સમાજ વ્યવસ્થા એટલી સ્ટ્રોંગ હતી ને ભારતની. આજે હમણાં આપણને એમ થાય છે ને કે હા આ અંગ્રેજો આવ્યા અને એમના લીધે આપણે એજ્યુકેશન સિસ્ટમ આપણને આપી ગયા છીએ ને એમના લીધે આપણે લિટરસી જે છે આપણા દેશમાં એ આવી રહી છે ને આપણે બધા ભણેલા ગણેલા પોતાને કહી શકીએ છીએ. તો આ તદ્દન ખોટું છે. તો આ જે લેટર છે ને એ જે પ્રેઝન્ટ કરવામાં આવ્યું હતું ત્યાંની પાર્લામેન્ટમાં, લંડનની પાર્લામેન્ટમાં, તો એ હમણાં પણ ગૂગલ ઉપર અવેલેબલ છે. તો ત્યારે એ લોકોએ સ્ટડી કર્યું તો એ લોકોની ધ્યાનમાં આવ્યું કે આ જે દેશ છે એ સમૃદ્ધ છે અને કોઈ પણ વસ્તુની અહીંયા કમી નથી. કારણ કે અહીંયાની જે વ્યવસ્થા હતી ને એ એટલી મજબૂત હતી. તો એનું કારણ શું હતું, તો એ લોકોએ જણાવ્યું કે એજ્યુકેશન સિસ્ટમ જે છે ભારતનું એ ખૂબ જ પાવરફુલ છે. જેના લીધે એ લોકો કેવા છે, ભારતના લોકો તો સેલ્ફ ડિપેન્ડન્ટ છે, કોઈના ઉપર એ નિર્ભર નથી. બધા કાર્યો માટે એમને એટલી બધી કળાઓ છે, એટલી બધી સ્કિલ્સ શીખવવામાં આવે છે. ક્યાં? તો ગુરુકુલમાં. આટલું બધું નોલેજ આપવામાં આવતું હતું. તો જેના લીધે એ લોકો એટલા સ્ટ્રોંગ છે. તો પછી આ દેશ ઉપર રાજ્ય કરવાનું છે તો એ લોકો આપસમાં ડિસ્કસ કરીને એક નિર્ણય પર આવી ગયા. તો શું કે અહીંયા આ દેશ ઉપર જો આપણને રાજ્ય કરવું હોય તો અહીંયાની જે એજ્યુકેશન સિસ્ટમ છે એને નષ્ટ કરવું પડશે. ગુરુકુલ છે તો ગુરુકુલને એ લોકોએ શું કર્યું, તો ઇલીગલ એને ઘોષિત કરી નાખ્યું અને પછી પોતાની એજ્યુકેશન સિસ્ટમ લઈ આવ્યા. અને લોર્ડ મેકોલે કરીને જે આપણે હમણાંનું જે મોડર્ન એજ્યુકેશન ફોલો કરી રહ્યા છે તો એ મેકોલે આપ્યું છે, મેક્સ મુલર, લોર્ડ મેકોલે. અને એ લોકોએ શું કર્યું છે, તો આપણા ઘણા બધા શાસ્ત્રો છે ને એની સાથે પણ એ લોકોએ ઘણા બધા ચેન્જીસ એમાં કરી દીધા છે. જેનાથી શું થાય, તો આપણને આપણી જે શ્રદ્ધા છે એ જ ડગમગી જાય. આપણા શાસ્ત્રો પર આપણે શંકા કરવા લાગી જઈએ. અને એવા રૂલ લઈ આવ્યા કે આજે તમારી એજ્યુકેશન સિસ્ટમ છે એ ઇલીગલ છે અને અમે જે લઈ આવ્યા છે એ તમારે ભણવું પડે. કારણ કે શું પ્લાનિંગ હતી, 1000 યર સુધી અહીંયા રાજ્ય કરવું છે તો એ લોકોએ એવું પ્લાનિંગ કર્યું કે અહીંયાના લોકોને પછી જોવામાં આપણને એમ થશે કે ભારતીય છે પરંતુ એમના વિચારો પૂરી તરફ બદલાઈ જશે અને એ માનસિકતામાં જ ગુલામી આપણને આપી દે છે. એવું એજ્યુકેશન સિસ્ટમ લઈ આવે છે. શું કામ? કારણ કે અહીંયા બધાને ક્લર્ક બનાવવાના હતા તો એ પોતે રાજ્ય કરવાના હતા. તો કેવા લોકો જોઈતા હોય, તો યસ સર કરીને બોલાવે. બસ જે એ આપે છે આપણને એ આપણને ફોલો કરવાનો છે. રૂલ એમનો હોય અને આપણે શું કરવાનું, તો બસ એમને ફોલો કરવાનું. આવી એજ્યુકેશન પદ્ધતિ લઈ આવ્યા અને શું કર્યું, આપણી શ્રદ્ધા છે એને જ હલાવી નાખી. અને આપણે જે કહેતા હોઈએ છીએ કે એ લોકોના કારણે તો આપણે બધા ભણેલા ગણેલા છીએ, તો આવું જરાય નથી. આપણા શાસ્ત્રોનો તો છે જ નહીં સંદર્ભ કે કેટલા જૂના છે જે આપણા મળી આવ્યા છે સ્ક્રિપ્ચર્સ, એ બધાને ખ્યાલ જ છે કે કેટલા એ જૂના છે. અને અંગ્રેજો પોતે અહીંયા જયારે અંગ્રેજો છે ને એ એબીસીડી માત્ર પણ ભણતા હતા ને પોતાની જ્યાં બાલવાડી લેવલનું જે એજ્યુકેશન એમના દેશમાં ચાલતું હતું, ત્યારે આપણા ભારત દેશમાં
લગભગ 6.5 લાખ જેટલા ગુરુકુલો છે ને એ ધગધગતા હતા, બધી જ ફિલ્ડમાં લઈને. કે આયુર્વેદ લઈ લો, આયુર્વેદમાં પણ એવું નહીં કે બસ ફક્ત મેડિસિન દઈને જ ઉપચાર કરવામાં આવે. બધાને ખ્યાલ છે કે સુશ્રુત જે થઈ ગયા છે, ફાધર ઓફ સર્જન જેને કહેવામાં આવે છે, તો બધી સર્જરીઓ જે અંગ્રેજો છે અહીંયા આવતા હતા અને અહીંયાથી શીખીને પોતાની દેશ જતા હતા. તો આપણને એમ થાય છે કે આ મોડર્ન એજ્યુકેશન સિસ્ટમે આપણને આપી છે સર્જરી, તો એનું ઓરિજિન આયુર્વેદમાં જ મળી રહે છે. તો બધી જ વ્યવસ્થા અહીંયા હતી, પરંતુ આ અંગ્રેજોએ ઉલટાનું આપણી જે વ્યવસ્થા હતી એને ખરાબ કરી નાખ્યું છે. તો આવી રીતે સંશય આવી ગયું. શું શીખડાવવામાં આવે આપણા બાળકોને નાના હોય ત્યારથી? આપણે બધા ક્યાંથી આવ્યા છીએ? તો વાંદરાથી આવ્યા છીએ. ડાર્વિનની જે ઉત્ક્રાંતિવાદ આ જે થેરી છે ને, તો એ આપણને શીખડાવવામાં આવે છે. ઇવોલ્યુશન થયું ધીરે ધીરે, વાંદરા હતા બધા, અને પછી ઇવોલ્યુશન થતા થતા તો હ્યુમન બીંગમાં બદલાઈ ગયા છે. તો આપણે કોઈને પૂછીએ કે હવે કેમ આવો ઇવોલ્યુશન જોવા નથી મળી રહ્યું, હવે કેમ કોઈ પણ વાંદરો નથી દેખાઈ રહ્યું કે કોઈ માણસમાં એનું પરિવર્તન થઈ રહ્યું છે, તો આપણે કહેવાનું એ લોકોને કે એમના પૂર્વજ હશે વાંદરા, આપણા પૂર્વજ તો કોણ છે? આપણા પૂર્વજ ઋષિ મુનિઓ છે, સપ્ત ઋષિઓ છે, મનુઓ છે, કૃષ્ણ છે. આપણે બધા કૃષ્ણના વંશ છીએ. તો આવો સંશય આપણા અંદર નિર્માણ થાય છે. શું કે આ જે સૃષ્ટિ છે એનું સર્જન કેવી રીતે થયું? તો કહે છે કે હરે કૃષ્ણ, મોટો એવો ધમાકો થયો અને બિગ બેંગ થિયરી આપણને આપી દે છે કે મોટો એવો ધમાકો થયો અને આખા સૃષ્ટિનું સર્જન થઈ ગયું છે. તો આપણે પૂછવાનું કે હા, અમને ને એક બિલ્ડિંગ નું નિર્માણ કરવાનું છે, એક સ્કૂલ અમને મોટી બનાવવાની છે, તો અમે શું કરીએ? એક મોટો ધમાકો કરી. તો નાના નાના બાળકોને પણ ખબર છે કે ધમાકો કરવાથી શું થાય છે, વિનાશ થાય છે કે સર્જન થાય છે. તો આવી બધી આપણને થિયરી છે એ આપી દે છે, અને જેના કારણે આપણી શ્રદ્ધા છે, સંશય આવે ને, સંશયથી શું થાય? તો શ્રદ્ધાનો નાશ થાય છે. તો ભગવાન અહીંયા જણાવી રહ્યા છે કે અસંશયમ એને સાંભળવાનું કહે છે, જે જ્ઞાન પોતે હવે આપવા જઈ રહ્યા છે. હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય એટલે કે પ્રેક્ટિકલ જે નોલેજ હોય છે એવું નોલેજ ભગવાન છે આપે છે હવે, તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. આ કેવું જ્ઞાન છે? ભગવદ ગીતાનું જ્ઞાન છે એ દિવ્ય જ્ઞાન છે, ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ આપણે કહીએ છીએ ને. તો આ જે જ્ઞાન છે એ જ્ઞાન એવું છે જેને જાણ્યા પછી કઈ બાકી જ નથી રહેતું જાણવા જેવું. હવે આપણી પાસે જે કંઈ પણ નોલેજ છે, આપણે અમુક ડિગ્રી લઈ લેતા હોઈએ તો આપણે શું કહીએ કે અમે તો ઘણું બધું ભણેલા છીએ, ડિગ્રીનો પણ અભિમાન આવી જાય આપણને. પરંતુ ક્યારે પણ પીએચડી લેવલનું પણ ભણેલું હોય તો આપણે એમ કહી શકીએ કે હવે કઈ ભણવાનું બાકી નથી રહ્યું, હા બધું ભણી લીધું છે. આપણું ભૌતિક જ્ઞાન એવું હોય છે, પરંતુ આ જ્ઞાન કેવું છે? તો ભગવાન કહે છે કે એક વખત જો જાણી લો તો હજી કઈ જાણવા માટેની આવશ્યકતા રહેશે નહીં. તો આપણને બધાને એમ થાય કે ભગવદ ગીતા એટલી તો આપી ગયા છે ભગવાન, આટલું બધું પોતાના વિશે જણાવી રહ્યા છે, તો બધાને ખૂબ ક્લિયરલી ખબર પડી જાય ને કે ભગવાન કોણ છે, કૃષ્ણ પોતે છે, એ તો ક્લિયર થઈ જાય. તો પછી બધા ભક્તિ કરતા હશે ને, બધા કૃષ્ણમાં ભાવનામૃત ધારણ કરતા હશે? તો ના, આપણે જોતા હોઈએ ને. જી જી માતાજી, આપણે આજુબાજુ પણ જોઈ શકીએ છીએ કે બધાની શ્રદ્ધા કેવી છે, અલગ અલગ ભાગોમાં વિભક્ત છે. 17મા અધ્યાયમાં જે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો કૃષ્ણને ભગવાન માનતા હોય કેટલા ઓછા લોકો હોય છે ને. આપણને એમ થાય કે ભગવદ ગીતા આપેલી છે, આટલું જ્ઞાન આપેલું છે, તો પણ તમે મને હવે જણાવો, તમને બધાને શું લાગે છે કે શું કામ આટલા બધા લોકો છે જે કૃષ્ણ ભાવનામૃત ધારણ કરી શકતા નથી? શું કામ નથી ધારણ કરી શકતા? આજુબાજુના આપણે જે આપણી સાથે હોય એ લોકો ઘણા આપણે શું કે મનથી વિચલિત કરી દેતા હોય છે કે આ માન્યતા ખોટી છે, આમ છે, કોઈ પણ રીતે આપણે કહેતા હોય છે, જેના હિસાબે આપણું મન છે ને થોડુંક કઈ છે આમ ચંચળ છે, એટલે મન બદલી જાય છે, એવું થાય ઘણી વાર. એમ આ હિસાબે કદાચ હોઈ શકે. ઓકે, ધન્યવાદ ધર્મેશ પ્રભુજી. હજી શ્રદ્ધા ન હોય એટલે, શ્રદ્ધા અનેક નથી. સંશય હોય અને શ્રદ્ધા ન હોય એટલે. જી, હજી બીજા બધાને શું લાગે છે, શું કામ નથી ધારણ શ્રી કરી? કૃષ્ણ ભગવાનની કૃપા ન હોય તો. હા, કૃષ્ણની કૃપા હોવી તો ખૂબ આવશ્યકતા છે. ભગવાન હવે જણાવે શું કામ નથી ધારણ કરી શકતા. હજી કોઈને કઈ એડ કરવું છે? આપણે આગળ વધીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ભગવાનની ઈચ્છા વગર આપણે ના કૃષ્ણ ભાવનામૃતમાં જોડાઈ શકીએ. એમની ઈચ્છા હોય, સુકૃતિ હોય તો જ આપણે આવી શકીએ છીએ.
જી માતાજી, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે સુકૃતિઓ આપણી હોવી, પરંતુ ઈચ્છા ને આપણી હોવી જોઈએ માતાજી. ઈચ્છા આપણે કરીએ ને તો પછી કૃષ્ણ છે એ 13મા અધ્યાયમાં જણાવે છે ને આપણને કે કૃષ્ણ આપણા હૃદયમાં બેઠા બેઠા શું કામ કરે છે, તો અનુમતિ આપે છે. ઉપદ્રષ્ટા આપે. અને અનુમતિ, આપણને અનુમતિ આપે છે, પરંતુ આપણે ઈચ્છા જ નથી કરતા. આખી ભગવદ્ ગીતામાં આપણે જોઈશું તો ભગવાન ખૂબ તત્પર છે. ભગવાન ચાહે છે કે આપણે બધા ભક્તો જે હેરાન થઈ રહ્યા છે, બધા જીવ માત્ર છીએ અહીંયા, તો બધા પોતાની ધામમાં આવી જાય. એના માટે ભગવાન આટલું બધું જ્ઞાન આપી રહ્યા છે, પરંતુ આપણે ઈચ્છા જ નથી કરતા, શાસ્ત્રોના શરણે નથી જતા, તો જ્ઞાન જ નથી હોતું આપણને. આપણે વાત કરી ને કે કૃષ્ણને આપણે ચર્મચક્ષુથી તો ચર્મચક્ષુથી આપણે જોઈ શકતા નથી, તો જ્ઞાન ચક્ષુ હોય તો આપણે કૃષ્ણને જોઈ શકીએ, જાણી શકીએ છીએ. તો ભક્તિ છે ને એ ભગવાન બધાને આપતા નથી. એના વિશે ડિટેલમાં હજી ચર્ચા કરીશું ને ભગવાન અહીંયા શું જણાવે છે એ આપણે જોઈશું. મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિત સિદ્ધયે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. શું કહે છે ભગવાન કે હજારો મનુષ્યમાંથી કોઈ એક છે જે સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. તો અહીંયા એક પિક્ચર આપણને જોવા મળે છે. કયો પ્રસંગ છે આ, કઈ ઘટના છે? મેરેથોન. મેરેથોન ચાલી રહી છે. જી, મેરેથોન બધાને ખબર અચ્છા. છે. મેરેથોન હોય, રેસ હોય છે ને, ઓકે. રનિંગ રેસ ની મેરેથોન, એ ઘટનાનો એક્ઝામ્પલ આપેલું છે. તો કેટલા લોકો છે એ મેરેથોનમાં, હજારો લોકો પાર્ટિસિપેટ કરતા હોય છે ને, પરંતુ એમાંથી કેટલા લોકો છે જે મેડલ પ્રાપ્ત કરવા માટે એમાં પાર્ટિસિપેટ કરતા હોય? ગણેલા ગાંઠ્યા છે ને. બાકીના મેક્સિમમ લોકો છે તો પોતાના ફન માટે અથવા તો ત્યાં જઈને સેલ્ફી વગેરે લઈ લે એના માટે પાર્ટિસિપેટ કરતા હોય. આવા જ લોકો મેક્સિમમ હોય છે કે નહીં? અને એમાંથી કેટલા ઓછા છે જે મેડલ માટે પ્રયત્ન કરે, અને મેડલ કેટલા લોકોને મળે છે? એમાંથી પણ એક જ જણને મેડલ મળે છે ને. તો સેમ વે અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે હજારો મનુષ્યો છે, પરંતુ એમાંથી કોઈક જ એવો હોય છે જે સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, અને એમાંથી પણ ભાગ્યે જ કોઈ એક હોય જે ભગવાન કૃષ્ણને વાસ્તવમાં જાણી શકવા માટે સફળ થાય છે. તો ભગવાન કૃષ્ણને જાણવા માટેની જે પદ્ધતિ છે એ ભગવાન પોતે જણાવવાના છે કે ભક્તિમય સેવાથી જ આપણે કૃષ્ણને જાણી શકીશું. તો અહીંયા જે ભગવાન જણાવી રહ્યા છે ને કે સિદ્ધિ, સિદ્ધિ તો સિદ્ધિ એટલે બધાને ખ્યાલ હશે કે અષ્ટ સિદ્ધિ જે હોય છે, અલગ અલગ સિદ્ધિઓના નામ હોય છે. અણીમાં, લઘુમાં, તો હનુમાનજીમાં આપણે બધા સાંભળેલું છે કે અષ્ટ સિદ્ધિ એમને પ્રાપ્ત હતી. એવી અલગ અલગ સિદ્ધિઓ હોય છે, પરંતુ આ બધાને ભક્તિ, હવે તમે જેમ જેમ, હવે સ્ટાર્ટિંગ છે, લેવલ 1 છે, તો આપણને એમ થાય કે આ સિદ્ધિ કેવી રીતે, પરંતુ જેમ જેમ તમે લેવલ 1 ના ક્લાસીસ રિપીટેડલી કરશો, આગળના લેવલ્સમાં આવશો, અથવા તો શ્રીમદ ભાગવતમનું રોજ સવારે જે વર્ગ ચાલે છે આપણું ગુજરાતીમાં, એ અટેન્ડ કરશો તો તમને ખ્યાલ આવશે કે જે ભક્તિ કરતા હોઈએ છીએ ને આપણે, તો એનો બાય પ્રોડક્ટ છે આ સિદ્ધિ જે છે. તો સિદ્ધિ મેળવવા માટે અલગથી કોઈ પ્રયત્ન કરવા પડતા નથી આજે ભક્તિ. પરંતુ ભક્ત કેવા હોય છે, એ કોઈ સિદ્ધિની કામના કરતા નથી, એમને તો ભગવાનની ભક્તિમય સેવામાં જ આનંદ આવે છે. આ તત્વના નામ જણાવો જેનાથી આપણું શરીર છે એ બનેલું છે ને. કયા કયા તત્વ છે? હરે કૃષ્ણ. અગ્નિ, વાયુ, હા, પાણી, પૃથ્વી અને એક રહી ગયો છે, કોઈ એડ કરવા ઈચ્છે છે? વાયુ, અગ્નિ, વાયુ, જલ, અગ્નિ, પૃથ્વી અને આકાશ. આ પંચનું આકાશ. નામ હા, છે. આકાશ. એનાથી આપણું શરીર એટલે ગ્રોસ બોડી જે આપણી છે એનાથી બનેલી છે. આ જે સ્થૂળ શરીર છે, અને 3 હજી તત્વ હોય છે જેનાથી આપણું શરીર હજી બનેલું છે. સૂક્ષ્મ શરીર જેને કહેવામાં આવે છે. કોઈને ખ્યાલ છે કયું છે? કયા છે એ 3 તત્વો? હરે સૂક્ષ્મ કૃષ્ણ. શરીર. સૂક્ષ્મ શરીર પણ છે ને આપણું, એક સ્થૂળ શરીર હોય છે અને એક સૂક્ષ્મ શરીર. તો જ્યારે આપણે પ્રાણ ત્યાગ કરીએ તો સ્થૂળ શરીર અહીંયા જ રહી જાય, અને સૂક્ષ્મ શરીર છે આત્માની સાથે પછી એની ગતિ થાય છે. કયા છે સૂક્ષ્મ શરીરના 3 તત્વો? કયા છે? નથી કોઈને ખ્યાલ? અંકિતા માતાજી.
બાપુજી કયા છે સૂક્ષ્મ શરીર? શેનાથી બનેલું છે આપણો? હરે મન, કૃષ્ણ. બુદ્ધિ, અહંકાર. મન, બુદ્ધિ અને અહંકાર. તો આપણું સૂક્ષ્મ શરીર જેનાથી બનેલું છે, તો ટોટલ થઈ ગયા 8 તત્વ. તો ભગવાન જણાવી રહ્યા છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, આ સ્થૂળ શરીર, અને મન, બુદ્ધિ તથા અહંકાર, એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. ભગવાન પોતાની શક્તિઓ વિશે અહીંયાથી હવે જણાવવાની શરૂઆત કરે છે. તો ભગવાનની શક્તિ એટલે કે આ જે 8 તત્વો છે એ ભગવાનની શક્તિ છે, જેનાથી આપણું શરીર છે એ બનેલું છે. પંચમહાભૂત અને 3 સૂક્ષ્મ જે તત્વ છે, તો એ 8 તત્વ છે એ બધા ભગવાન કહી રહ્યા છે કે મારી ભૌતિક એ શક્તિ છે. તો ભગવાન પોતાની 2 શક્તિઓ વિશે આ અધ્યાયમાં જણાવે છે. એક કહે છે કે પરાશક્તિ અને એક કહે છે અપરાશક્તિ. તો અપરાશક્તિ એટલે કે જે ભૌતિક પ્રકૃતિ છે, અને પરાશક્તિ એટલે કે જીવ માત્ર. જીવ માત્ર એટલે ફક્ત મનુષ્ય તો નહીં. જીવ માત્ર એટલે કે જેટલા પણ 84 લાખ યોનિઓના અલગ અલગ જીવ છે, બધા જીવાત્માઓ, તો એ બધી ભગવાન કહે છે કે મારી શક્તિ છે. આ શ્લોકમાં ભગવાન જણાવી રહ્યા છે. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી શક્તિ એટલે કે પરાશક્તિ પણ છે, જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપયોગ કરે છે. એટલે કે આપણે બધા જીવ માત્ર અલગ અલગ યોનિઓમાં જે કંઈ પણ છીએ, તો આપણે બધા ભગવાનની શક્તિ છીએ. તો આપણે વાત કરી હતી ને કે આપણે ભગવાનની શક્તિ છીએ અને ભગવાન શક્તિમાન છે. તો શક્તિનું કામ શું હોવું જોઈએ? શક્તિમાનની સેવા કરવી. આપણે ભગવાનની પરાશક્તિ છીએ અને જે ભૌતિક પ્રકૃતિ છે એ થઈ ગઈ અપરાશક્તિ. તો અપરાશક્તિ એટલે ભૌતિક પ્રકૃતિને નિકૃષ્ટ એટલે કે થોડીક નીચલી કહેવામાં આવે છે, અને જીવો જે છે તે ભગવાન કહે છે કે મારી ચડિયાતી શક્તિ છે. તો જીવ માત્ર શું કર્યા કરે છે? આજે ભૌતિક પ્રકૃતિના સંસાધન જે કંઈ પણ આપણે યુઝ કરતા હોઈએ છીએ, એવી કઈ પણ વસ્તુ છે કે જે આપણે ભગવાનની શક્તિનો ઉપયોગ કર્યા વગર બનાવી શકીએ, પંચમહાભૂતોનો ઉપયોગ કર્યા વગર બનાવી શકીએ. તો એવી કોઈ પણ શક્તિ, સોયથી લઈને આપણે કોઈ પણ કહીએ કે હા આ ગેજેટ મેં બનાવ્યું છે, હું વૈજ્ઞાનિક છું, હું સાયન્ટિસ્ટ છું, મેં બનાવ્યું છે, આનું સંશોધન મેં કર્યું છે. તો એવું આપણે ક્યારે પણ જયારે દાવો કરીએ, આવો જયારે ક્લેમ કરતા હોઈએ, તો આપણને ખબર હોવું જોઈએ કે ભગવાનની જે શક્તિ છે એનો ઉપયોગ કર્યા વગર આપણે કોઈ પણ વસ્તુ બનાવી શકતા નથી. સર્વ સર્જાયેલા જીવનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે, અને સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ છે, મને જાણ. જો અહીંયા ફરીથી કયા વિષ્ણુ છે? હમણાં આપણે જોઈ ગયા છે સ્ટાર્ટિંગમાં. હરે કૃષ્ણ. શું પૂછ્યો? આ વિષ્ણુ કયા છે પિક્ચરમાં? સ્ટાર્ટિંગમાં આપણે વાત થઈ હતી ને. હા, મારે પિક્ચર નથી દેખાતું દીદી. સ્ટાર્ટ કર્યું ત્યારનું સ્ક્રીન ઉપર દેખાતું જ નથી. સ્ક્રીન તમે સ્વાઇપ કરી દીધી હશે, તો સ્ક્રીન ચેન્જ કરીને તમે ટ્રાય કરો. તો સ્ટાર્ટિંગમાં આપણે જોઈ ગયા છીએ. બોલો 3 વિષ્ણુમાંથી કયા વિષ્ણુ છે? બધા ધ્યાનથી સાંભળી રહ્યા છો ને? મહાવિષ્ણુ. મહાવિષ્ણુ. મહાવિષ્ણુથી જે આપણે જોયું ભગવાનના જે એક અંશ છે, તો એમનાથી અનંત બ્રહ્માંડોની રચના થાય છે મહાવિષ્ણુ. આપણે સ્ટાર્ટિંગમાં વાત કરીને એવી રીતે તો ભગવાન કહી રહ્યા છે કે જે કંઈ પણ ભૌતિક છે અથવા તો આધ્યાત્મિક છે, જે કંઈ પણ છે એ બધું ભગવાનની શક્તિ છે. બધાનું જે સર્જન છે, ઉત્પત્તિ થાય અથવા તો વિનાશ થાય, એ બધું નું જે કારણ છે કોણ છે? તો કૃષ્ણ પોતે છે. ભગવાન કોણ છે? Kindly mute yourself. તમારું બોલવાનું થઈ જાય ને તો મ્યુટ કરી દેવાનું. યસ. તો પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? તો ભગવાન કહે છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ 7મા અધ્યાયનું 7મો શ્લોક. મત પરંતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. તો ભગવાન કહે છે કે હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ અથવા તો સત્ય નથી. હવે કેટલો ક્લિયરલી ભગવાન છે એ પોતાનું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે. તો આપણને ખબર પડી જાય, ધ્યાનપૂર્વક જો ભગવદ્ ગીતા આપણે વાંચીએ તો આપણને ખબર પડે કે બધા કારણોનું કારણ કોણ છે, બધું ક્યાંથી આવી રહ્યું છે. ભગવાન કહે છે ને અહીંયા કે મારાથી શ્રેષ્ઠ કોઈ તત્વ નથી. ઘણા બધા લોકો કે નિરાકારમાં માનતા હોય, પ્રકાશમાં માનતા હોય, તો પ્રકાશ પણ શું છે આપણે જોઈ ગયા છીએ કે ભગવાનના દિવ્ય અંગથી જે નીકળે છે, બ્રહ્મ જ્યોતિમાં વિલીન થવું. ઘણા બધા લોકોને એવું હોય છે ને જેના માટે આટલું પ્રયત્ન કરતા હોય છે આખી લાઈફ ટાઈમ.
તો એ પ્રકાશ શું છે? તો ભગવાનના જ દિવ્ય શરીરનો એ પ્રકાશ છે જે બ્રહ્મની ઉપાસના કરતા હોય છે. તો ભગવાન કેટલું ક્લિયરલી કહી રહ્યા છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જો હોય તો ભગવાન અહીંયા જણાવી દે ને કે હા બ્રહ્માજી છે એ મારાથી શ્રેષ્ઠ છે, અથવા તો શિવજી છે એ મારાથી શ્રેષ્ઠ છે, એવું ભગવાન જણાવી દે ને. પરંતુ અહીંયા કેટલું ક્લિયરલી કહે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. અને એક એક્ઝામ્પલ, એક એનાલોજી અહીંયા ભગવાનની આપી રહ્યા છે કે જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. તો અહીંયા ઘણી બધી માતાજીઓ છે, તો બધાને ખ્યાલ હોય કે એક નેકલેસ હોય તો આપણને એમ થાય ને કે એક શેપ પર્ટિક્યુલર એને આપેલું હોય, તો અંદર જે છે દોરો છે જેના કારણે બધા મોતી પોતપોતાની જગ્યા ઉપર રહે છે ને. તો સેમ વે હવે સાયન્ટિસ્ટ માટે આ જવાબ છે. જે સાયન્ટિસ્ટ કહેતા હોય છે ને કે બધું નેચરલ છે, બધી પોતપોતાની કક્ષામાં ફરે છે, હા એ પણ નેચરલ છે, બધું પોતાની મેળે થઈ રહ્યું છે, પ્રાકૃતિક છે બધું. તો ભગવાન એમને જવાબ આપી રહ્યા છે કે કાંઈ પણ પોતાની મેળે થતું નથી. ભગવાનની ઈચ્છા વિના એક પાંદડું પણ ફલી શકતું નથી. તો ભગવાન એ બધાને, બધા જે ગ્રહો છે પોતપોતાની ધરી ઉપર જે ટકેલા છે, પોતાની એક્સિસ ઉપર જે રોટેટ કરતા હોય, તો એ ભગવાનના કારણે છે, ભગવાનના આધારે જ સર્વ કાંઈ છે એ રહેલું છે. પછી આગળ જણાવે છે કે રસો અમપ્સુ કૌંતેય પ્રભાસ્મી શશી સૂર્યો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખે પૌરુષમ રશુ. હે કુંતીપુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું. તો જ્યારે પણ આપણે પાણી પીએ ને ત્યારે ભગવાનને યાદ કરવાનું. હવે પાણીમાં સ્વાદ એટલે ઘણા બધા લોકોને લાગે પાણીમાં વળી કયું સ્વાદ? તો જો નિર્જલા એકાદશી કરી હોય ને અને આખા દિવસનો જે ઉપવાસ હોય, વગર પાણી રહેલા હોઈએ અને બીજા દિવસે જયારે પારણા કરતા હોઈએ ત્યારે આપણને ખબર પડી કે પાણીનો સ્વાદ કયું છે, કેવું છે પાણીનો સ્વાદ. તો ભગવાન કહે છે પાણીમાં સ્વાદ છે. પહેલાના જમાનામાં કેવું હતું કે હમણાં પણ ઘણા બધા લોકો એવા આપણે જોઈ શકીએ કે કાંઈ પણ ખાતા હોય અથવા પીતા હોય ને તો એકબીજાને ભગવાનનું નામ બોલાવડાવે. જેવી રીતે જય શ્રી કૃષ્ણ પછી સામેવાળું જયારે રિપ્લાય આપે ત્યારે એ કોઈ પણ વસ્તુનું ગ્રહણ કરતા હોય, અથવા તો હરે કૃષ્ણ પછી સામેવાળું જવાબ આપે ત્યારે જ પાણી પીવાનું અથવા તો કાંઈ પણ ખાવાનું. તો એવી રીતના હતું આપણી ત્યાં તો. પરંતુ આપણે બધા આવી જે પ્રેક્ટિસ છે એ બધા આપણે ભૂલી ગયા છીએ. પાણી પીવીએ ત્યારે કૃષ્ણને યાદ કરવાનું. સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ, જે પ્રકાશ આપણને મળી રહ્યો છે દિવસે સૂર્ય, રાત્રે ચંદ્રના લીધે, તો એ બધું કોના લીધે આવી રહ્યું છે? એ બધું આપણને કૃષ્ણના લીધે મળી રહ્યું છે. વૈદિક મંત્રોમાં ઓમકાર છું. ઘણા બધા લોકો છે જે કે વેદોમાં ક્યાં લખેલું છે કે કૃષ્ણ ભગવાન છે? તો વેદોમાં ઘણી બધી વસ્તુઓ આપેલી છે. આપણે સમજવાની જરૂરત છે કે વેદો જે છે ને તો બધી જ વસ્તુઓ ત્યાં આપેલી છે. કે અલગ અલગ લેવલના લોકો હોય છે, અલગ અલગ એમની જે અન્ડરસ્ટેન્ડિંગ છે એ હોય છે. તો પોતપોતાની અન્ડરસ્ટેન્ડિંગના અકોર્ડિંગ, પોતપોતાની લેવલના અકોર્ડિંગ એ ગ્રેજ્યુઅલી કેવી રીતે એ પ્રગતિ કરી શકે એના માટે વેદોમાં ઘણા અલગ અલગ વિધાનો આપેલા છે. તો ઓમકાર, કોઈ પણ વૈદિક મંત્ર આપણે જોઈએ તો ઓમ વિના શરૂ થાય છે. જેવી રીતે આપણે ગાયત્રી મંત્ર લઈ લઈએ તો ઓમ ભૂર્ભુવસ્વઃ, ઓમ થી શરૂ થાય છે ને. ઓમ ગણ ગણપતયે નમઃ, તો ઓમ થી કોઈ પણ મંત્રની શરૂઆત જ ઓમ થી થાય છે. એટલે ભગવાન કહે છે કે ઓમ પ્રણવ, એટલે કે ઓમ જે છે એ ઓમકાર પોતે કૃષ્ણ છે. આકાશમાં શબ્દ, હવે જે આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ એનું કારણ શું છે? આકાશ જે છે એમાં જે સ્પેસ છે, જે અવકાશ છે આકાશમાં, એના કારણે આપણે એકબીજાને જે ધ્વનિ તરંગો આવી છે તો એ ફ્રીક્વન્સી છે સાઉન્ડની, જેના કારણે આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. હવે ભગવાન છે ને એ પોતાની ફક્ત આ એક જો શક્તિ છે આકાશમાં શબ્દવાળી બંધ કરી નાખે તો આપણી જે કંઈ પણ ટેકનોલોજીસ છે કહેવાતી, તો આપણી ટેકનોલોજીસ છે ને એ બધી ઠપ્પ થઈ જશે. તો ભગવાન કહે છે કે આકાશમાં શબ્દ છું અને મનુષ્યોમાં સામર્થ્ય છું. ઘણા બધા લોકોને એમ લાગી શકે કે હું એટલે કેટલો સામર્થ્યવાન છું, પરંતુ એ ક્યાંથી આવે છે? ભગવાનથી આ શક્તિ આપણને મળે છે. તો કૃષ્ણ પાણીના સ્વાદ વિશે કેમ બોલે છે આપણે હમણાં ડિસ્કસ કર્યું. 7.8 થી લઈને 11 સુધીના જે શ્લોકો છે ને તો એમાં ભગવાન જણાવે છે કે જે વસ્તુઓ છે ભગવાનને આપણે કેવી રીતે યાદ કરી શકીએ છીએ. તો ભગવાનની શક્તિ અહીંયા આપેલી છે જેના લીધે આપણે ભગવાનને યાદ કરી શકીએ. તો પાણીમાં તો ભગવાન કહે છે કે હું સ્વાદ છું, અને ચંદ્ર અને સૂર્યનો પ્રકાશ છે ભગવાન કહે છે.
હવે ચંદ્ર ને સૂર્યનો પ્રકાશ કેવો છે ને કે સૂર્ય જે આવે આપણને એમ થાય કે કોઈ પણ વસ્તુ પ્રકાશમાન છે, બેટરી લઈ જઈએ અંધારું છે તો, પરંતુ કોઈ પણ કેટલી પણ લાઇટ વાળી વસ્તુ હોય, જેવી રીતે સૂર્યનો પ્રકાશ આવ્યો તો પછી બધી એની સમક્ષ છે એ ફીકી પડી જાય છે. વૈદિક મંત્રોમાં ભગવાન કહે છે કે ઓમકાર હું છું. હવે જે ઈથર છે, આકાશ છે, તો આકાશમાં અવાજ છે એ ભગવાન છે. મનુષ્યમાં ક્ષમતા ભગવાનને લીધે છે. કોઈને એમ થાય ને કે મારામાં ક્ષમતા છે તો ભગવાનને લીધે છે. પૃથ્વીમાં સુગંધ, પૃથ્વીમાં સુગંધ જયારે વરસાદના દિવસો જયારે શરૂઆતમાં હોય છે અને પહેલો વરસાદ આવે તો માટી ઉપર જયારે વરસાદ પડે કેવી ભીની ભીની સરસ સુગંધ આવે છે. એ ભગવાન કહે છે કે હું છું એ સુગંધો. અને જો એક જ જગ્યા છે, એક જ જગ્યા ઉપર આપણે અલગ અલગ છોડ વાવતા હોઈએ છીએ ને, ગુલાબ છે એક જ જગ્યા ઉપર, તો ગુલાબમાં કેવી અલગ સુગંધ છે, અને એ જગ્યા ઉપર મોગરો હશે અથવા તો બીજો કોઈ પ્લાન્ટ હોય તો બધામાં એક અલગ અલગ સુગંધ આવે છે ને, તો એ ભગવાનના લીધે આવે છે. અગ્નિમાં જે ઉષ્મા છે, જે ગરમાહટ છે, તો એ ભગવાનના કારણે છે. અને જે બધા જીવો જીવે છે ને એ બધાનું જીવન જ કૃષ્ણના લીધે છે. બધા તપસ્વીઓની તપશ્ચર્યા ભગવાન છે. કોઈને એમ થાય કે હું કેટલા વર્ષો સુધી તપસ્યા, હું ખૂબ કઠોર તપ કરી શકું છું, નિર્જલા એકાદશી હું રાખી શકું છું, તો એમાં આપણે સમજવાની જરૂરત છે. તો એ જે રાખી શકીએ છીએ કોના કારણે? કૃષ્ણ આપણને એ શક્તિ આપે છે. કૃષ્ણની કૃપા થાય ત્યારે આપણે કરી શકીએ છીએ તપશ્ચર્યા. પણ બધું જે કંઈ પણ અસ્તિત્વમાં છે ને એનું મૂળ બીજ જે હોય એ જ કૃષ્ણ પોતે છે. બુદ્ધિશાળી લોકોમાં બુદ્ધિ ભગવાન કહે છે કે હું છું. હિરણ્યકશિપુ આપણને બધાને ખ્યાલ છે. હિરણ્યકશિપુને કેવું હતું કે હું અમરત્વ માંગે છે. કોની પાસે? તો બ્રહ્માજી પાસે. હવે આપણે જોઈ ગયા છે કે બ્રહ્માજી કોણ છે? તો ભૌતિક જગતના પ્રથમ જીવ. ગર્ભોદકશાહી વિષ્ણુ જયારે પોતાની નાભી કમળથી ઉત્પન્ન કરે છે તો બ્રહ્માજી પછી 14 લોકની રચના કરે. તો જે કંઈ પણ ભૌતિક પ્રકૃતિના અંદર આવે છે, આપણે એક બ્રહ્માંડની રચના જયારે ગોલોકચાતમાં જોઈ રહ્યા હતા ત્યારે આપણે વાત કરી હતી. ભૌતિક જગતમાં જે કંઈ પણ અસ્તિત્વમાં છે ઇન્ક્લુડિંગ બ્રહ્માજી, એ બધું નાશ પામે છે. એમનું આયુષ્ય થોડુંક વધારે હોય તો આપણને એમ થાય કે કેટલું આયુષ્ય છે. આપણે જોઈ ગયા ને બ્રહ્માજીનું એક દિવસ એટલે કેટલું હતું? આપણા 864 કરોડ વર્ષ. તો એવા 100 વર્ષ બ્રહ્માજી જીવે ને પછી એમનું પણ અંત થઈ જાય છે. તો બ્રહ્માજી પોતે અમર નથી, તો બ્રહ્માજી પાસેથી અમરત્વ માંગે છે તો બ્રહ્માજી ના પાડી દે છે. હું કેમ આપું? હું જ અમર નથી, કેવી રીતે આપી શકે? તો એને એમ થાય છે કે હું બુદ્ધિ ચલાવું. શું માંગે છે? મને કોઈ દિવસમાં ના મારી શકે, રાત્રિમાં ના મારી શકે, મને કોઈ તો પછી ભગવાન શું કરે છે? ભગવાન છે એની સંધ્યા સમય આવે છે ને જયારે પ્રહલાદ મહારાજને પ્રસન્ન કરવા માટે ભગવાન જયારે આવે પછી કે મને કોઈ 12 મહિનામાંથી એક પણ મહિનામાં મને કોઈ મારી ન શકે. કોઈ અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, કોઈ પણ 84 લાખ યોનિઓમાંથી કોઈ પણ જીવ છે એનાથી મારો મૃત્યુ ન થાય. આવું બધું જયારે એ માંગે છે ત્યારે એને શું થાય છે? કેટલી બુદ્ધિ ચલાવી લીધી મેં, હું તો અમરત્વ મેં તો પ્રાપ્ત કરી લીધું છે. પરંતુ જયારે પ્રહલાદ મહારાજ કહે છે, પૂછે છે એમને કે થાંભલામાં છે, તો પ્રહલાદ મહારાજ કહે છે મને તો કળકળમાં ભગવાન દેખાઈ રહ્યા છે, અમારા પિતા કેમ નથી દેખાતા? તો કહે છે હા, થાંભલામાં પણ છે અને આવે છે ને નરસિંહ દેવના રૂપમાં. અને પછી દિવસ નહીં, રાત્રિ નહીં, તો ક્યાં મારે છે ભગવાન? જયારે સંધ્યાકાળ હોય છે ત્યારે. અને કોઈ ઘરની અંદર નહીં, ઘરની બહાર નહીં, તો પછી જે ઉંબરો હોય છે ત્યાં એનું વધ કરે છે. 12 મહિનામાંથી એકે મહિનો નહીં, તો પછી પુરુષોત્તમ મહિનો હોય છે. તો પછી કે છે અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, તો પોતાના નખો વડે પછી ભગવાન છે એને મારી દે છે. 84 લાખ યોનિઓમાંથી કોઈ પણ એક જીવ હોવું ન જોઈએ. તો ભગવાન આવે છે નરસિંહ રૂપ લઈને. તો અડધું શરીર છે એ નરનું હોય છે અને અડધું શરીર છે એ સિંહનું હોય છે. તો ભગવાન કૃષ્ણ જે છે એ પોતે જ બુદ્ધિ આપણને જે કંઈ મળી રહી છે કૃષ્ણથી મળી રહી છે. તો કૃષ્ણની આગળ આપણે બુદ્ધિ ન ચલાવી શકીએ. બધા શક્તિશાળી જે છે પુરુષો એ બધામાં પરાક્રમ, બધામાં જે પરાક્રમ આવે છે કે હા મારા કારણે આ શક્તિ છે મારી પાસે જેનાથી હું કરી શકું છું, તો આ ભગવાન કૃષ્ણના લીધે છે. જે કંઈ પણ મજબૂત છે તો એની તાકાત છે એ કૃષ્ણ છે. અને ધાર્મિક સિદ્ધાંતોની વિરુદ્ધ જે નથી આવું જાતીય જીવન પણ કૃષ્ણ છે. તો કેટલાક લોકો ભગવાન કૃષ્ણ વિશે કેમ નથી જાણતા? તમને બધાને શું લાગે છે? તમારી માટે એક પ્રશ્ન છે. શું કામ નથી જાણી શકતા કૃષ્ણ વિશે? આટલી બધી ભગવદ ગીતા છે આપણી પાસે, બધું જ્ઞાન છે, તો પણ શ્રદ્ધા નથી. શ્રદ્ધા નથી. આપણે જોયું છે. અને બીજું એક માતાજી એકચ્યુઅલી સ્ટાર્ટિંગમાં જ રિપ્લાય આપ્યું હતું
સંશય હોય છે અમને અને ભગવાનની કૃપા નથી હોતી. કૃપા નથી હોતી. અને હજી શું જોઈએ કૃષ્ણ વિશે જાણવા માટે આપણી પાસે? શ્રદ્ધા હોવી જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ. ભક્તિ. વિશ્વાસ ભક્તિ વિશે હોવી જોઈએ. જાણવાની ઈચ્છા નથી હોતી. અચ્છા, હજી મને જે દ્રઢ proper નિશ્ચય. word જોઈએ છે. દૃઢ નિશ્ચય. ઓકે. સુકૃતિ વિશે એક માતાજી જણાવ્યું હતું ને? સુકૃતિ આપણે જોઈશું ભગવાન શું કહે છે કે તું જાણી લે. પ્રકૃતિ. સુકૃતિ હોવી ખૂબ જરૂરી છે. તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રકટ થયેલા છે. એક રીતે હું સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. તો આ જે 3 ગુણો છે એના વિશે ડિટેલમાં આપણે આગળનો એક આખો અધ્યાય આવવાનો છે, 14મો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ, ત્યારે આપણે જોઈશું. તો ભગવાન કહે છે કે જે કંઈ પણ છે ને એ બધું મારી શક્તિ છે. આ જે ભૌતિક પ્રકૃતિ છે એ મારા જ અંડર એ કામ કરે છે, મારાથી જ એ છે. હું સર્વકાય છું, પરંતુ હું સ્વતંત્ર છું. જે ભૌતિક પ્રકૃતિના ગુણો છે, ત્રિગુણી માયા, તો એ મને કઈ સ્પર્શી શકતી નથી. અને હું પ્રકૃતિના આધીન નથી, પરંતુ હું મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. ભગવાન કહે છે ને કે ભગવાન એ પ્રકૃતિના અધ્યક્ષ છે. એમની અધ્યક્ષતામાં, એમની દેખરેખમાં ભૌતિક પ્રકૃતિ કામ કરે છે. 3 ગુણો સત્વ રજ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. હવે 3 અવસ્થા હોય છે. એક હોય છે કે ગુણાધીન, પછી ગુણાતીત અને ગુણાધીશ. તો ગુણાધીન એટલે કે 3 ગુણ છે, 3 ગુણોના અંડર જે આવતા હોઈએ, તો આપણે બધા જે કંઈ પણ જીવાત્માઓ છે તો આપણે બધા આવીએ છીએ ગુણના અંડર. 3 ગુણ કયા છે? 3 ગુણ તો સત્વ, રજ અને રજસ અને તમસ. 3 ગુણના અંડરમાં આપણે બધા જે માત્ર આવીએ છીએ, તો આપણે થઈ ગયા ગુણાધીન અવસ્થામાં. અને પછી છે ગુણાતીત. તો ભગવાન છે વારંવાર અર્જુનને કહે છે ગુણોથી પર કરવા માટે, એટલે કે 3 ગુણને પાર કરવા માટે. એને કહેવાય ગુણાતીત અવસ્થા. જે કંઈ પણ આપણા જે ગુરુજનો હોય છે, શુદ્ધ ભક્ત જે છે ને ભગવાનના, એ બધા ગુણાતીત અવસ્થામાં આવે છે. બ્રહ્માજી, શિવજી, બધા શુદ્ધ ભક્તો એ બધા આવે છે ગુણાતીત અવસ્થામાં. અને એક આવે છે ગુણાધીશ અવસ્થા. તો ભગવાન છે એ ગુણાતીત પણ છે અને ગુણાધીશ પણ છે, ગુણોના અધ્યક્ષ પણ છે. ગુણાધીશ, આપણે ગુણાતીત તો થઈ શકીએ, પરંતુ ગુણાધીશ કેવલ અને કેવલ કૃષ્ણ છે. બીજું કોઈ ગુણાધીશ હોઈ શકે નહીં. આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગના લીધે આપણે નથી જાણી શકતા કૃષ્ણને. વ્યક્તિ કેવી રીતે માયાની પકડમાંથી બહાર નીકળી શકે? હવે આપણને ખબર પડી છે કે આ જે ત્રિગુણી માયા છે, જેના કારણે આપણે ફસાઈ જઈએ છીએ, અને જે કંઈ પણ છે આપણી સાથે થતું હોય છે, તો કેવી રીતે હવે ખબર તો પડી ગઈ છે માયામાં છે, તો બહાર કેવી રીતે નીકળીશું? ત્યારે જ ગુણાતીત અવસ્થાને પ્રાપ્ત કરી શકીશું, અને ત્યારે જ કૃષ્ણને પ્રાપ્ત કરી શકીશું. કેવી રીતે નીકળવાનું ત્રિગુણી માયાથી? ભક્તિ દ્વારા, Right. મોહ માયા છોડી, મોહ માયા છોડી. મોહ માયાને પણ છોડવું કેવી રીતે? આપણે તો ઈચ્છીએ કે ના, કૃષ્ણની ભક્તિ આપણે પોતાની મેળે પ્રયત્ન કરી તો થઈ જશે. ના, મને ખબર છે માયા મને હેરાન કરે છે, જેના કારણે હું નથી કરી શકતો. તો આપણે માયાથી બચી શકતા હોઈએ છીએ પોતાની મેળે? નથી બચી શકતા ને. જોઈશું ભગવાન શું ગુરુનું કહે છે. સાનિધ્ય લેવાથી. યસ, આ તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ગુરુનો શરણે જવાનું. હવે ભગવાન જણાવે છે દેવી શા ગુણમયી મમ માયા દુરત્યયા મામ એવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. કૃષ્ણ પોતે કહે છે કે આ જે ત્રિગુણી માયા છે એને પાર કરવી ખૂબ જ દુષ્કર છે, પરંતુ આગળ જ એનું સોલ્યુશન પણ આપી દે છે. શું છે? તો જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. તો પ્રબધ્યંતે, એના પહેલા પણ આપણે જોયું હતું ને 2.7 જે શરણાગતિનો શ્લોક આપણે કહીએ છીએ, જેને કાર્પણ્ય દોષ વાળું, તેમાં પણ પ્રપન્નમ કહે છે ને અર્જુનજી કે હવે હું તમારી શરણાગત છું. તો શરણાગતિનો ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે. આખી ભગવદ્ ગીતાનો જો આપણે એક વર્ડમાં કહેવું હોય ને કે આખી ભગવદ્ ગીતાને, તો આપણે કહી શકીએ ભગવદ શરણાગતિ એ આખી ભગવદ્ ગીતાનો સાર છે. તો ભગવાનને શરણે જો જઈએ
તો જ જો હવે માયાના સ્વામી છે ને ભગવાન, તો સ્વામી છે તો એમના શરણે જઈને જ આપણે માયાથી બચી શકીશું, અધરવાઇઝ નહીં. એક ઉદાહરણ સાથે સમજીશું કે આપણે કોઈના ઘરે ગયા હોઈએ અને ત્યાં એ વ્યક્તિનો કોઈ પેટ ડોગ હોય, પાળેલું કોઈ કૂતરો હોય, તો એ આપણા ઉપર ખૂબ બાર્કિંગ કરે, ખૂબ ભોંકે, આપણને હેરાન કરે, તો આપણે પોતે એને કહી કે હા ટોમી ટોમી જા, મને હેરાન નહીં કરતો, ટોમી સિટ ડાઉન સિટ ડાઉન, એવી રીતે કહી તો માને આપણું કહેવું? ન માને ને. તો આપણે શું કહેતા હોઈએ કે જે વ્યક્તિનો એ ડોગ છે, આપણે જેવી રીતે કે કોઈ વ્યક્તિ છે તો આપણે એમને કહીએ કે હા મિસ્ટર પટેલ, તમારા ડોગને જરા જો ને, મને હેરાન કરી રહ્યો છે. પછી એ આવે પોતે અને એ વ્યક્તિ છે એને કહે કે ટોમી ગેટ ડાઉન, હેરાન નહીં કરતો. તો પછી ટોમી છે એ તરત જ નીચે બેસી જાય ને, પછી એ હેરાન નથી કરતો. તો સેમ વે આ જે માયા છે એના સ્વામી કૃષ્ણ છે. તો માયા આપણને ખૂબ હેરાન કરતી હોય છે. તો કૃષ્ણ છે એ કહે કે જયારે આપણે ભક્તિમય સેવા કરીએ ને, જયારે આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારીએ, રસ્તો શું છે? ભગવાનની શરણાગતિ સ્વીકારવાનું. અને પછી ભગવાન કહે કે માયા ગેટ ડાઉન, હેરાની કરતી, અમારો ભક્ત છે, તો આપણે માયાને પાર કરી શકીએ સરળતાથી. ભગવાન જણાવી રહ્યા છે, જો અહીંયા એક ભક્ત છે, એ સમુદ્રમાં કેવું તણાઈ રહ્યું છે, અને પછી શું કરે છે? તો જયારે ભગવાનની શરણાગતિ સ્વીકારે છે અને બંને હાથ ઊંચા કરીને ભગવાનને જ બોલાવે છે, ત્યારે ભગવાન પછી એક ક્ષણનો પણ વિલંબ કરતા નથી અને તરત જ ભગવાન છે એની સહાયતા માટે પોતે આવી જાય છે. તો આપણે, તમને બધાને એમ થશે કે શું કામ જયારે આપણો વર્ગ શરૂ થાય ત્યારે બંને હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ મહામંત્ર બોલતા હોઈએ છીએ. તો લેવલ 2 માં જયારે તમે આવશો ભક્તિ સદાચારમાં, ત્યારે આપણને વૈષ્ણવ એટિકેટ શીખવવામાં આવે છે. ત્યારે આપણને શીખવાડવામાં આવે છે કે 3 જાતના પ્રકારથી પ્રણામ કરવામાં આવે છે. એક જે પુરુષો કરતા હોય સાષ્ટાંગ નમન, સ્ત્રીઓ કરતા હોય પાંચાંગ નમન, અને એક જે ચૈતન્ય મહાપ્રભુ આપણને આપે છે શરણાગતિનો પ્રણામ, એટલે કે બંને હાથ ઊંચા કરીને આપણે શ્રી કૃષ્ણની શરણાગતિ છે એ સ્વીકારતા હોઈએ છીએ. તો પછી શું થાય? તો કૃષ્ણ પોતે આવે છે અને આપણને આ ભવસાગર છે એ પાર કરાવી દે છે. હવે આપણે ડિસ્કસ કરી રહ્યા હતા ને કે કૃષ્ણની શરણે કેમ નથી જઈ શકતા. ખબર છે આટલું બધું ભગવદ્ ગીતાનું નોલેજ છે તો પણ કેમ કૃષ્ણની શરણે નથી જઈ શકતા લોકો? આપણે વાત કરીને તો ભગવાન જણાવી રહ્યા છે, ન મામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યન્તે નરાધમા માયયા અપરત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિતઃ. જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે, 4 પ્રકારના લોકો ભગવાન જણાવે છે કે મારી શરણે નથી આવી શકતા. કયા કયા છે? તો ફર્સ્ટ કેટેગરી આવે છે તદ્દન મૂર્ખ. કઈ છે આ કેટેગરી? પ્રભુપાદજી એમને સરખાવે છે ડોંકી સાથે, જે ગધેડાઓ હોય છે. કારણ કે સવારથી લઈને રાત્રિ સુધી એક જ પર્પસ હોય એમના લાઈફનો, શું? તો પૈસા કમાવાનો છે, પૈસા પૈસા, બસ એના માટે કામ કરવાનું. તો પ્રભુપાદજી કહે છે કે એ તદ્દન મૂર્ખ છે, એ કેટેગરીમાં આવતા હોય છે. ભગવાન માટે આપણે કહીશું તો સમય ક્યાં છે અમારી પાસે? સમય જ નથી, એવું એ કહેતા હોય છે. બીજી કેટેગરી કઈ છે? તો ભગવાન કહે છે જેઓ મનુષ્યમાં અધમ છે. અધમ, નરાધમ શબ્દ ભગવાન અહીંયા વાપરે છે. નરાધમ એટલે કે સારા કુટુંબમાં જન્મ મળ્યું છે, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ છે, વૈષ્ણવ કુટુંબમાં જન્મ છે, તો પણ ભગવાનની શરણે આવતા નથી. તો આવા છે, ભગવાન કહે છે કે નરાધમ કહેવાય છે. ઘણા બધા લોકો આપણે જોઈ શકીએ છીએ કે બાળપણથી એવા કુટુંબમાં એમને જન્મ મળે છે કે જ્યાં બાળપણથી જ કૃષ્ણની સેવા થતી હોય છે. પુષ્ટિ માર્ગીય સંપ્રદાય થયું અથવા તો વૈષ્ણવ કુટુંબ થયું, પરંતુ એ પોતે એ સેવા કરતા નથી. તો ભગવાન કહે છે નરાધમ છે. ત્રીજી કેટેગરી કઈ છે? તો માયા અપરત જ્ઞાન, કે જેમનું જ્ઞાન છે ને એ માયા વડે હરાઈ ગયું છે. એટલે કયા લોકો આવે આવી કેટેગરીમાં? તો જે મોટા મોટા સાહિત્યકારો છે, સાયન્ટિસ્ટો છે, દાર્શનિકો છે, એ શું માનતા હોય? આ જે કંઈ પણ છે ને સૃષ્ટિમાં, તમે બધા જે આરામથી રહી શકો છો, અમારા લીધે અમે શોધ કરીએ છીએ નવા નવા વસ્તુની, જેના લીધે તમારી લાઈફ છે એકદમ કમ્ફર્ટેબલી એ ચાલી શકે છે. તો એમનું જ્ઞાન છે એ માયા વડે હરાઈ ગયું છે, એ પોતાને જ કઈ ઇન્ટેલિજન્ટ સમજતા હોય છે, તો કૃષ્ણની શરણે પછી નથી આવી શકતા. શ્રીમદ ભાગવતમમાં પણ કુંતી મહારાણી કહે છે ને કે 4 વસ્તુઓ છે જે કૃષ્ણની શરણે જવા માટે આપણને બાધા બને છે. શું કહે છે કુંતી મહારાણી? એક તો ખૂબ જ સારા ધની પરિવારમાં જો જન્મ થયેલું હોય, બીજો ખૂબ સુંદરતા હોય, ત્રીજો તો ખૂબ જ્ઞાની હોય ને તો, અને ચોથું કે એક થઈ ગયું કે સારા કુટુંબમાં જન્મ છે, ધની પરિવારમાં છે, સૌંદર્ય છે ખૂબ અને જ્ઞાન ખૂબ છે, તો પછી ભગવાનની શરણે જવા માટે આ બાધા બને છે. તો અહીંયા જ્ઞાની છે તો એ લોકો કૃષ્ણની શરણે નથી જઈ શકતા. ચોથી કેટેગરી છે જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે.
તો કેવા લોકો છે? નાસ્તિક, તદ્દન નાસ્તિક, કૃષ્ણમાં માનતા જ નહીં, ભગવાનમાં માને જ નહીં, કૃષ્ણમાં માને જ નહીં. જે કઈ છે હા બધું પોતાની મેળે થઈ રહ્યું છે, બધું નેચરલ છે એવું જે માનતા હોય. તો ભગવાન કહે છે કે એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરી શકતા નથી. તો પછી ભગવાન તમારી શરણે કોઈ આવે છે? તો ભગવાન કહે છે કે હા, 4 પ્રકારના લોકો મારી શરણે આવે છે. આગળ જણાવશે. તો દરેક દુષ્કૃતિના ઉદાહરણ તો પહેલું મૂર્ખ કેટેગરી છે, પ્રભુપાદજી કહે છે ગધેડાની જેમ કામ કરે છે. પછી નરાધમમાં અહીંયા આપેલું છે જગાઈ મદાઈનું ઉદાહરણ આપેલું છે. આપણે ચૈતન્ય ચરિતામૃતની એક કથા છે, તો જ્યાં નિત્યાનંદ પ્રભુ જે બલરામજીનો ઇન્કાર્નેશન છે, એક્સપાન્શન છે બલરામજીનો. તો નિત્યાનંદ પ્રભુને જગાઈ મદાઈ જેમનો જન્મ બ્રાહ્મણ કુટુંબમાં થયેલું હોય છે, બંને ભાઈઓ હોય છે. તો એ ખૂબ જે કહેવાય ને કે બધા પાપી કર્મો કરતા હતા અને નિત્યાનંદ પ્રભુને ખૂબ હેરાન કરે છે. એક દિવસ એમના ઉપર હુમલો પણ કરે છે અને લોહીની ધાર છે એ એમના માથાથી પછી નીકળે છે. તો ચૈતન્ય મહાપ્રભુ, હવે ભગવાન કૃષ્ણ કેવા છે ને કે એક વખત ભગવાનનો અપરાધ કરીને આપણે તો ભગવાન જવા દઈ શકે છે, પરંતુ ભક્તોને જયારે અપરાધ કરીએ તો પછી કૃષ્ણ આપણને ક્ષમા નથી કરતા. તો નિત્યાનંદ પ્રભુને હેરાન કરે તો પછી ચૈતન્ય મહાપ્રભુ ગુસ્સે થઈ જાય છે અને તરત જ સુદર્શન ચક્રનું આવાહન એ કરે છે. પછી નિત્યાનંદ પ્રભુ એમને રોકે છે, કે છે કે ભગવાન હવે જો તમે આપણે બધા કલયુગમાં છીએ, કલયુગમાં તમે શસ્ત્ર જો ઉપાડશો તો પછી કોઈ પણ અહીંયા બાકી રહેવાનું નથી. તમારું આ અવતાર જે છે એ અત્યંત કૃપાલુ છે, તમે ભક્તો પર દયા કરવા માટે આવ્યા છો, કૃપાલુ અવતાર છે તમારું, તો તમે એમની ક્ષમા કરી દો. પછી નિત્યાનંદ પ્રભુના કહેવા ઉપર ભગવાન છે પોતાના સુદર્શનને પાછો ખેંચી લે છે. તો ભક્તો ભગવાનના એવા હોય છે. તો આ જગાઈ મથાઈ બ્રાહ્મણ કુટુંબમાં જન્મ છે તો પણ નરાધમ કેટેગરી કહેવાય છે. પછી તો રાવણ છે, જો આસુરીમ, ભગવાન કહે છે ને નાસ્તિક હોય છે. હવે તપસ્યા કરતા હોય પરંતુ પોતાનો જે મતલબ છે એ સાધવા માટે એ કરતા હોય છે. અને આ ઉપર છે તો સાયન્ટિસ્ટ, સાહિત્યકારો જે માયાએ જેમનું જે જ્ઞાન છે એ ફરી લીધું છે. તો હવે ભગવાનની શરણે કોણ આવે છે? તો 4 પ્રકારના લોકો મારી શરણે આવે છે. ભગવાન જણાવે છે ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિ નો જન આર્ત જિજ્ઞાસર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભરતશ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. કયા કયા છે? તો પહેલો છે દુઃખી, આર્ત. આર્ત એટલે કે જે દુઃખી હોય છે. હવે આપણે પણ જનરલી કરતા હોય ને, દુઃખ આવે એટલે તરત આપણને ભગવાન છે એ યાદ આવી જાય, અને જેવું દુઃખ ગયું તો પછી ભગવાનનું સ્મરણ પણ ગયું. તો દુઃખમાં પણ યાદ કરવું, પરંતુ એ ખૂબ મોટી વાત છે, કારણ કે ભગવાન કહે છે કે એક શબ્દ એમની માટે શું કહે છે ભગવાન? સુકૃતિ જન, કે એ બધા પુણ્યશાળી. સુકૃતિ પાન છે એટલે કે પુણ્યશાળી છે. સુકૃતિ 2 પ્રકારની હોય છે, એક જ્ઞાત હોય અને એક અજ્ઞાત હોય છે. તો જ્ઞાત એટલે કે આપણે જાણી જોઈને જે કરતા હોઈએ છીએ પુણ્ય કર્મો એ, અને અજ્ઞાત એટલે કે તો આપણે જે હરે કૃષ્ણ સંકીર્તન ચાલતું હોય છે રસ્તા ઉપર આપણે જોઈએ અને કોઈ ત્યાંથી જતું હોય, આપણને કે આ મંદિર ક્યાં આવ્યું? તો આપણે બતાવીએ ને કે અહીંયાથી સ્ટ્રેટ જઈને પછી લેફ્ટ ટર્ન લઈ લેજો. આવી રીતે જો રસ્તો બતાવી દીધો તો થઈ ગઈ આપણી અજ્ઞાત સુકૃતિ. તો સુકૃતિનો જો બેલેન્સ હોય ને આપણી પાસે, તો જ આપણે કૃષ્ણની શરણે આવી શકીએ છીએ. તો પુણ્યશાળી દુઃખમાં પણ ભગવાનને યાદ કરે, કારણ કે દુઃખમાં ને ભટકવાના ચાન્સીસ પણ એટલા જ હોય છે. ઘણા બધા લોકોને આપણે જોતા હોઈએ, અમુક બાબાના શરણે જતા હોય, કેવા કેવા બાબાને ભગવાન માનીને, અમુક લોકો તો વ્યક્તિને પણ એટલું કાંઈક એવો ચમત્કાર બતાવી દે તો બસ એ વ્યક્તિને કાંઈક ભભૂતિ આપી દીધી, કાંઈક આવા ફળો કાઢીને આપી દીધા, પછી એમને જ ભગવાન માનવા બેસી જાય છે. તો દુઃખમાં પણ ભટકવાના ચાન્સીસ હોય. તો કૃષ્ણની શરણે જો દુઃખમાં આવીએ છીએ તો એ પણ ભગવાન કહે છે કે સારી વાત છે. બીજી કેટેગરી છે અર્થ માટે જાય જે પૈસા. ભગવાન તમે તો લક્ષ્મીના પતિ છો, તમારા પત્ની તો લક્ષ્મી છે, તમે જરા પોતાની પત્નીને કહો ને કે આમ પોતાનું પાલવ છે એ હલાવી દે તો અમને એમાં જ ઘણે થઈ જશે ભગવાન. તો અર્થાર્થી જે પોતાની ઈચ્છાની પૂર્તિ માટે ભગવાનની શરણે જાય છે, પ્રાપ્ત કરવા માટે. જિજ્ઞાસુ ત્રીજી કેટેગરી છે, જાણવા માટે જેમને હોય છે કે આ હરે કૃષ્ણ વાળા આમ પ્લાસ્ટરની જેમ હાથ લઈને જે ફરતા હોય છે, શું કરતા હોય છે, શું કામ એ બેડ બેગ લઈને ફરતા હોય દરેક જગ્યાએ? તો હાલ ને ક્લાસ અટેન્ડ કરીને જોવા તો જઈએ. તો આવી રીતે પણ આવે છે ભગવદ ગીતાના ક્લાસમાં. તો જિજ્ઞાસુ કેટેગરી ભગવાન કહે છે કે પુણ્યશાળી છે. ચોથી કેટેગરી છે જ્ઞાની, તો જે સત્યના, જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. તો એ 4 પ્રકારના લોકો છે ભગવાન કહે છે કે મારી શરણે આવે છે. હું કોણ છું અને ભગવાન કોણ છે, પછી એ શાસ્ત્રોના શરણે જાય ને જાણવા માટે પ્રયત્ન કરે તો જ્ઞાની.
દરેક સુકૃતિના ઉદાહરણ આપો. અહીંયા પિક્ચર્સ આપેલા છે તે 4 કેટેગરી જોઈને આપણે દુઃખી, પછી અર્થાર્થી, જ્ઞાની અને જિજ્ઞાસુ. તો તમે મને જણાવો કે કઈ કેટેગરીમાં આવશે અને ઘટના કઈ છે. પ્રથમ પિક્ચરમાં કઈ ઘટના છે અને કઈ કેટેગરીમાં આવશે? હરે કૃષ્ણ. ગજેન્દ્રની છે. ગજેન્દ્ર મુખ નો પછી એ પાઠ જે આપણે કરીએ છીએ એ. હા, ગજેન્દ્ર મોક્ષની આ શ્રીમદ ભાગવતમની ઘટના છે અને કઈ કેટેગરીમાં આવશે 4 માંથી? દુઃખની કેટેગરીમાં. દુઃખની. આઠ દુઃખી. બીજી? બીજી એ દુઃખીમાં આવશે. દ્રૌપદીનું વસ્ત્રહરણ. દ્રૌપદીનો ચીરહરણ પ્રસંગ છે. દુઃખી. જ્યારે પોતાના પતિઓ પાસે જોઈ છે કે એ મને હેલ્પ કરશે અને કોઈ એને જયારે મદદ નથી કરતું, તો છેલ્લે જયારે એ ભગવાન પાસે શરણાગતિ ભગવાનની સ્વીકારે છે, ગોવિંદા ગોવિંદા, ત્યારે કૃષ્ણ પોતે આવે છે ને એમની સહાયતા કરવા. ત્રીજો કોઈને ખ્યાલ છે કયું છે? સુખદેવજી પોતાની માતાની ગર્ભમાંથી પછી એ જન્મ લેવા તૈયાર નહોતા કે હું આવી જઈશ તો માયાની સંપર્કમાં આવીને હું ફસાઈ જઈશ. પછી ભગવાન એમને વચન આપે છે કે માયા એમને સ્પર્શી નહીં શકે, ત્યારે એ જન્મ લે છે. તો કઈ કેટેગરીમાં આવે સુખદેવજી? વ્યાસજીના જે પુત્ર છે. ચાર માંથી જ્ઞાની. જ્ઞાન મેળવે છે. હા, જ્ઞાન તો મેળવે છે. અને ચોથો કયું પિક્ચર છે? ઘટના કઈ છે ને કઈ કેટેગરીમાં આવે? પરીક્ષિત મહારાજ સુખદેવજી પાસેથી શ્રીમદ ભાગવતમનો જ્યારે જ્ઞાન લઈ રહ્યા છે, તો કઈ કેટેગરીમાં આવે આ પરીક્ષિત મહારાજ છે એ? જ્ઞાની. જ્ઞાન મેળવવા જિજ્ઞાસુ. જિજ્ઞાસુમાં આવે. હા, અને નીચે કઈ ઘટના છે? ધ્રુવ મહારાજ ની. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ કઈ કેટેગરીમાં આવશે? ભક્તિ. અર્થાર્થી. હા, અર્થાર્થી. અર્થાર્થી તરીકે ગયા હતા. પછી જ્ઞાનીની કેટેગરીમાં પણ આવે, પરંતુ ગયા હતા કોઈ કામના લઈને ભગવાનની ક્ષણ એમની જે ઈચ્છા હતી. તો અને એની પાછળની કઈ ઘટના છે? હનુમાનજી રામ ભગવાન ને પ્રભુ શ્રી રામ છે અને એમની સાથે છે સુગ્રીવજી. હા, તો સુગ્રીવજી કઈ કેટેગરીમાં આવશે સુગ્રીવજી? બલી એમના જે ભાઈ હોય છે, તો એમની પાસેથી એમને શું જોઈતું હતું? રાજ્ય જોઈતું હતું ને પાછું. તો અર્થાર્થી કેટેગરીમાં આવે છે. અને લાસ્ટ જે ઘટના છે એ કોઈને ખ્યાલ છે કઈ છે? નૈમિષારણ્યમાં 88,000 ઋષિઓ જ્યારે જાય છે સૂત ગોસ્વામી પાસેથી શ્રીમદ ભાગવતમનું શ્રવણમ કરે છે, તો એ ઘટના છે. કઈ કેટેગરીમાં આવે એ બધા? બધા ઋષિ મુનિઓ હતા એ શૌનકાદિ જ્ઞાની. સુકૃત. જિજ્ઞાસુ. જિજ્ઞાસુ. જાણવા માટેની જિજ્ઞાસા હતી. હવે ધ્રુવ મહારાજની જે આપણે જોઈ ને, તો એક ઘટના આવે છે ધ્રુવ મહારાજની, એ આપણે શોર્ટમાં લેવા માટે પ્રયત્ન કરીશું. કે ધ્રુવ મહારાજ આપણને એમ થાય કે અર્થાર્થી કેટેગરીમાં કેવી રીતે આવ્યા છે, તો એમની જે માતા હોય છે સુનીતિ, અને એક એમની હજી સાવકી માતા હોય છે સુરુચિ. ઉત્તાનપાદના એ પુત્ર હોય છે. મનુના જે પુત્ર છે ઉત્તાનપાદ, અને એમના પુત્ર છે ધ્રુવ મહારાજ. તો જયારે પાછા આવે છે યુદ્ધથી એમના પિતા ઉત્તાનપાદ, તો એમના ખોળામાં જઈને બેસી જાય છે ધ્રુવ મહારાજ. પછી એમની જે સાવકી માતા છે સુરુચિ શું કરે કે એમને ના પાડી દે છે કે જો તને કોઈ અધિકાર નથી કે તું બિલકુલ પણ આવી જે તું હરકત કરી છે એવી બીજી વાર ક્યારે પણ કરતો નહીં. તારો કોઈ અધિકાર નથી કે તું આ તારા પિતાના ખોળામાં બેસી શકે અથવા તો આ રાજગાદી ઉપર બેસી શકે. તો શું કામ? કારણ કે તે મારા મુખે જન્મ નથી લીધો. જો તને તારા પિતાના ગોદીમાં બેસવું હોય તો તારે આટલા પુણ્ય નથી, તારે મારા કુખે જન્મ લેવું હોય
તું જા નારાયણની શરણે જા, એ તારી મદદ કરી શકશે એવું કહીને એમને મોકલી દે છે. હવે નાનકડા એવા ધ્રુવ મહારાજ છે, ક્ષત્રિય છે, તો એમનું લોહી છે એ ઉકળી જાય. પછી પોતાની માતાને આવીને સુનીતિને જઈને જે બધું કહે છે કે આવી આવી ઘટના થઈ. પછી એમની માતા છે, માતા શું કહે છે કે જો તારી માતાએ સુરુચિ માતાએ કીધું એ વાત તો સાચી છે, નારાયણ જ તારી મદદ છે એ કરી શકશે. તો પછી રાતોરાત ધ્રુવ મહારાજ છે એ નીકળી જાય છે. શું કામ? તો એમને ઈચ્છા હતી કે એમના જે દાદા છે બ્રહ્માજી કરતા પણ મોટું લોક નું એમને જે ઈચ્છા હતી કે એવું લોક એમને મળે, જેના કારણે અને મોટું રાજ્ય એમને મળે. એના કારણે એ ગયા હતા ભગવાનની તપસ્યા કરવા માટે. વનમાં જવા નીકળી જાય છે અને ત્યાં તપસ્યા કરવાનો વિચાર કરે છે. પછી રસ્તામાં નારદજી આવે, એમને મળે છે અને પછી નારદજી એમને એક મંત્ર આપે છે જે તપસ્યા કરવા માટે. કયું મંત્ર છે જે ધ્રુવ મહારાજને આપે છે નારદજી? હરે કૃષ્ણ. ઓમ નમો નારાયણ ભગવતે નારાયણ. વાસુદેવાય. ઓમ નમો ઓમ ભગવતી નમો ભગવતે તે વાસુદેવાય. આ મંત્ર આપે છે ધ્રુવ મહારાજને. ધ્રુવ મહારાજ જાય છે અને જો 6 મહિના સુધી ખૂબ ઘોર તપસ્યા છે ધ્રુવ મહારાજ કરે છે નારદજી પાસેથી મંત્ર લઈને. તો પહેલો મહિનો છે તો જે ફળ ખાઈને કરે, પછી પાંદડા ખાઈને, અને એક મહિનામાં એક વસ્તુનો ત્યાગ કરતા હોય છે. પછી 1 મહિનો તો કેવળ જલનું સેવન કરીને, પછી તો કેવળ શ્વાસ લઈને, અને પછી તો શ્વાસ લેવાનું પણ બંધ કરી દે છે. શ્વાસ રોકીને એ તપસ્યા કરે છે. જયારે શ્વાસ રોકીને તપસ્યા કરે છે ત્યારે બધા જે છે ને બધા જે બીજા જે લોકો છે ત્યાં જે દેવતાઓ ને બીજા જે નિવાસ કરતા હોય છે એ બધાના પણ શ્વાસ છે એ બંધાવા લાગે છે. બધા બ્રહ્માજીને શરણે જાય છે અને બ્રહ્માજીને કહે છે કે આ શું કામ થઈ રહ્યું છે, તમે અમારી મદદ કરો. તો બ્રહ્માજી કહે છે કે ના, બસ હવે ભગવાન છે એ ધ્રુવ મહારાજ ને આશીર્વાદ દર્શન આપવાના છે અને એ તપસ્યા કરી રહ્યા છે ધ્રુવ મહારાજ, જેના કારણે શ્વાસ રોકીને, જેના કારણે આ બધું થઈ રહ્યું છે. પછી ભગવાન જાય છે, ધ્રુવ મહારાજને દર્શન આપે છે. તો જેમ ભગવાનના દર્શન થાય છે તો ધ્રુવ મહારાજને એમ થાય છે કે અરે આમે શું કર્યું. ભગવાનના દર્શન કર્યા પછી એમને થાય છે કે કેટલો મૂર્ખ છું હું, કે હું કોઈ કામના લઈને ભગવાન પાસે ગયો હતો. પછી એમને ભગવાનની સ્તુતિ પણ કરવી હતી, કે ભગવાનની પ્રશંસા કરવી હતી, સ્તુતિ કરવી હતી, પરંતુ એમને શબ્દ નથી મળતા, એમની વાચા છે એ ફૂટતી નથી. પછી ભગવાન શું કરે, ભગવાન જયારે આવે તો પોતાનું શંખ છે ને એ એમના માથા ઉપર અડાડે છે. તો પછી ધ્રુવ મહારાજને જ્ઞાન છે એ બધું જ્ઞાન એમને ત્યાં પ્રાપ્ત થઈ જાય છે. ભક્તિ શાસ્ત્રી, ભક્તિ વેદાંત બધું જ જ્ઞાન એમના માઇન્ડમાં પછી પ્રકટ થઈ જાય છે અને ખૂબ સુંદર ભગવાનની એ સ્તુતિ કરે છે. શ્રીમદ ભાગવતમમાં ડિટેલમાં એનું વર્ણન છે. તો પછી ભગવાન છે એ જ્ઞાન આપે, ધ્રુવ મહારાજ એમની સ્તુતિ કરે છે અને પછી ભગવાનને કહે છે કે મને હવે કાંઈ નથી જોઈતું, તમારા દર્શન થઈ ગયા એ જ ગણે છે. તો પછી ભગવાન કહે છે કે ના બેટા, તું ઈચ્છા તો કરી હતી ને. પછી ભગવાન એને આપે છે. લોકની ઈચ્છા હતી એટલે એમને ધ્રુવલોક પણ મળે છે જે શાશ્વત છે. અહીંયા ભૌતિક જગતમાં જે કંઈ પણ છે એ નશ્વર છે ને, બધું નાશ પામે છે, પરંતુ આ જે ધ્રુવલોક છે એ એવું ને એવું રહે છે, શાશ્વત છે. અને ભગવાન પોતે એમની સાથે ત્યાં ક્ષીરોદકશાહી વિષ્ણુના રૂપમાં રહે છે. આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું ને. અને બીજું તો અહીંયા પૃથ્વી ઉપર 36,000 વર્ષો સુધીનો રાજ્ય છે ભગવાન એમને આપે છે કે રાજા બનીને એ રાજ્ય કરે. અને એ પણ કેવી રીતે કે આવું નહીં કે કાલાંતરે ઘરડા થઈ ગયા, લાઠીની સહાયતા લેવી પડે છે, દાંત બધા પડી ગયા, એવું નહીં. તો બધી સક્ષમ ઇન્દ્રિયો સાથે 36,000 વર્ષો સુધી એ રાજ્ય ભોગવી શકે છે. તો ભગવાન છે એ આપે છે. ત્યારે ભગવાનના શરણે જઈને તો ભગવાન આપણને બધું આપી જ દે છે. કોઈ પણ વસ્તુની પછી આપણને ચિંતા કરવાની આવશ્યકતા રહેતી નથી. પરંતુ જનરલી જે ભક્તો હોય છે એમને કોઈ કામના હોતી નથી. તો આગળ ભગવાન જણાવે છે આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે તો એ આપણે જોયું કે કેવી રીતે ધ્રુવ મહારાજ છે એ જ્ઞાની કેટેગરીમાં આવે છે અને પછી અર્થાર્થી તરીકે આવ્યા હતા અને પછી ભગવાન એમને શંખ અડાડે છે તો પછી જ્ઞાની કેટેગરીમાં એ આવે છે. આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું, તે મને પ્રિય છે. તો 4 કેટેગરી બતાવીને જે શરણે આવે છે, આર્ત, જિજ્ઞાસુર, અર્થાર્થી અને જ્ઞાની. તો ચારોમાંથી ભગવાન કહે છે કે જે જ્ઞાની છે ને એ શું કરતા હોય છે, તો એ ભક્તિમાં જ હવે જ્ઞાન લઈ લીધું, ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ લીધું તો ખબર પડી ગઈ છે કે જે કંઈ પણ છે કારણોના કારણ કૃષ્ણ પોતે છે. હમણાં 7મા અધ્યાયમાં ભગવાને કીધું છે, શું કીધું, તો મત્ત પરંતર ધનંજય કીધું હતું ને કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ આ દુનિયામાં નથી. અર્જુનજીને કીધું હતું.
તો એટલા માટે હવે એને ખબર પડી જાય તો પછી શું કરે, તો ભગવાનની ભક્તિમય સેવામાં પછી એ પરોવાઈ જાય છે. તો જેના કારણે ભગવાન કહે છે કે જે જ્ઞાની કેટેગરી છે એ શ્રેષ્ઠ છે, એ મને ખૂબ પ્રિય છે. શું કામ? કારણ કે પછી એને પણ હું અત્યંત પ્રિય છું એટલા માટે. હવે આપણને એમ થાય ને કે આપણે બધા શું કરતા હોઈએ છીએ, આજુબાજુના લોકોને તો જોઈ મૂવી જોઈ, હવે સન્ડે છે આજે તો પણ અમે શું કરી રહ્યા છીએ, ભગવદ ગીતાનો વર્ગ કરી રહ્યા છે, અને બીજા બધા લોકો ક્યાંક ક્યાંક ફરવા ગયા છે. શું કામ? તો એનું આન્સર છે એ ભગવાન અહીંયા આપી રહ્યા છે. શું કહે છે? બહુનામ જન્મના મંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. શું કહે છે કે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કાળોના કારણ જાણી મારે શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. હવે અનેક જન્મની આપણી સુકૃતિઓ હોય ને તો પછી આપણને જ્ઞાન થાય. શું જ્ઞાન? છે કે અત્યંત દુર્લભ છે. શું કામ? આપણને થાય કે મને જ વહેલો ઉઠવાનું, મંગલા આરતી કરવાની આવી ઠંડીમાં પણ, ને બીજા લોકો કેવા મસ્ત આરામથી ઉઠી શકે છે, સન્ડે નો દિવસ છે, સન્ડેના હું પણ તો આરામ કરી શકું. તો પણ આપણે શું કરતા હોઈએ છીએ, આપણે ભગવદ ગીતાના વર્ગો કરતા હોઈએ છીએ, શ્રીમદ ભાગવતમના વર્ગો કરતા હોઈએ છીએ. શું કામ? કારણ કે અનેક જન્મોની પુણ્ય હોય, સુકૃતિ હોય, ત્યારે જ આપણે કોઈ પણ વ્યક્તિ છે એ કૃષ્ણના શરણે જઈ શકે છે, કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે એ માની શકે છે. તો હવે આગળ શું કહે છે ભગવાન કે મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. આ નિરાકારવાદી જે લોકો હોય છે શું માનતા હોય? ભગવાન એટલે કેવા? તો નિર્ગુણ, નિરાકાર. તો ભગવાન એટલે જે કંઈ પણ ભૌતિક પ્રકૃતિમાં છે બધાને આકાર છે, પરંતુ ભગવાન કેવા? તો કે એક તું હી નિરાકાર. એવું થઈ શકે? કોઈ પણ વસ્તુ જો ભૌતિક જગતને આપણે લઈ લઈએ, કોઈ પણ વસ્તુનો એક પર્ટિક્યુલર શેપ હોય છે ને, એક આકાર હોય છે ને. આપણે એમ કહીએ કે ફર્નિચરનો જો ઉદાહરણ લઈએ, આપણે એમ કહીએ કે આ સોફા છે ને એ અમે બનાવ્યો છે. કેવી રીતે બનાવ્યો? લાકડાનો ઉપયોગ કરીને. તો લાકડા એક શેપ આપી દીધો પર્ટિક્યુલર સોફાનો શેપ, અને પહેલા પણ એક શેપ હતો જ ને, લાકડો પણ હતો, તો લાકડાને પણ એક કોઈ પર્ટિક્યુલર શેપ હતો જ ને. એવું હતું કે નિરાકાર હતું, પછી એમાંથી સોફો અમે બનાવી લીધો, એવું આપણે કહી શકીએ ના? જે કંઈ પણ ભૌતિક પ્રકૃતિમાં આપણને દેખાઈ રહ્યું છે એ બધું જ બધાને એક આકાર છે. તો જેને આપણને બધાને બનાવ્યું છે તો એનો આકાર ન હોય એવું થઈ શકે ના? ભગવાન પોતે આ મતનું છે ખંડન કરે છે. તો ભગવાન કહે છે ને કે ભગવાનને આપણે ક્યારે જાણી શકીશું? ભગવાનની ભક્તિ એટલે જ ભગવાન કહી રહ્યા છે વારંવાર કે ભગવાનની જયારે સેવા કરીશું ને ભક્તિમય, તો જ આપણે ભગવાનને એમના જે મૂળ રૂપ છે એમાં જાણી શકીશું. ભગવાનનું મૂળ રૂપ કયું છે? વારંવાર આપણે વાત કરતા હોઈએ છીએ. શ્યામ સુંદર મંદિર દ્વિભુજ, મુરલી મનોહર દ્વિભુજ ત્રિભંગ લલિત સ્વરૂપ જે છે ભગવાનનું, એ મૂળ રૂપ છે. 11મા અધ્યાયમાં હજી પણ આપણને ક્લિયર થઈ જશે. કૃષ્ણ પોતે પણ વારંવાર કહે છે. તો એવા લોકોને ભગવાન શું કહે છે કે આવા જે લોકો છે એ કેવા છે? તો બુદ્ધિહીન ભગવાન એમને જણાવી રહ્યા છે. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢોયમ ના વિજાનાતિ લોકો મામ વ્યયમ. શું કહે છે ભગવાન કે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રકટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ, જે ભગવાનની યોગમાયા શક્તિ છે, અંતરંગ શક્તિ, તો એનાથી ભગવાન કહે છે કે હું આવૃત્ત રહું છું, અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. ભગવાન કેવા છે? ભગવાન વારંવાર કહે છે ભગવદ ગીતામાં, ભગવાન કેવા છે? અજન્મા છે. બધું ભગવાનથી ઉદ્ભવે છે અને ભગવાન છે અજન્મા અને અવિનાશી. તો શું કામ બધા લોકો નથી જાણી શકતા? કારણ કે જે મૂર્ખ લોકો છે, અલ્પ બુદ્ધિવાળા છે, એમની સામે ભગવાન પોતે પોતાને પ્રકટ નથી કરતા. પોતાને અને એ વ્યક્તિની આગળ એક પડદો મૂકી દે છે. કયો પડદો છે? તો અંતરંગ શક્તિનો એક પડદો મૂકી દે. ઘણા લોકો છે બ્રહ્મની ઉપાસના કરે, નિરાકાર બ્રહ્મની ઉપાસના, તો ત્યાં જાય, એ લેવલ સુધી પહોંચી પણ જાય નિરાકાર વાળા, તો પછી ત્યાં જઈને ભગવાનનો પ્રકાશ એટલો છે ને, એ જે દિવ્ય પ્રકાશ છે ભગવાનનો બ્રહ્મ, જે તો આટલો પ્રકાશ આવે કે પછી એમની આંખો છે એ અંજાઈ જાય. પછી ના, બસ હવે જોઈ શકતા નથી. તો શું કે આવા લોકો આવીને?
હા બસ અમે અનુભૂતિ કરી લીધી, પ્રકાશ છે બસ, બીજું કાંઈ નથી. ભગવાન એટલે કે પ્રકાશ, પ્રકાશ, બીજું કાંઈ નથી, એવું એ કહેતા હોય છે. શું કામ? તો એક પડદો ભગવાને મૂકી દીધો છે યોગ માયા શક્તિનો, અંતરંગ શક્તિનો. એ ક્યારે ખુલશે? આ જે પડદો છે એને હટાવવું છે, તો એક અને એક જ માત્ર એનો ઉપાય છે, ભક્તિમય સેવા કરીશું તો આ પડદો ભગવાન હટાવશે અને ભગવાનને મૂળ રૂપમાં આપણે જાણી શકીશું. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. તો ભગવાન હવે અહીંયા કહી રહ્યા છે કે હા, બધું જ જાણે છે, ભૂતકાળમાં થયું છે, ભવિષ્યમાં થવાનું છે એ પણ જાણે છે. તો પછી તો કર્મ કરવાના બંધ કરી દેવાના. ભગવાન જાણે તો છે જે થવાનું છે ફિક્સ જ છે, તો અમે કર્મ કરવાના કે નહીં કરવાના? તો એને આપણે એવી રીતે સમજી શકીશું કે જો આપણે કોઈ ગાડીમાં જતા હોઈએ અને આપણે પછી જીપીએસ સેટ કરીને કે જ્યાં જવાનું છે એના માટે, લોકેશન માટે, તો સેમ વે આપણે જે ગુણ સિલેક્ટ કરીએ છીએ, 3 ગુણ છે પ્રકૃતિના, જે ગુણ સિલેક્ટ કરીએ છીએ તો ભગવાન કહે છે કે હા હવે મને ખબર છે કે તારી સાથે શું થવાનું છે. આપણે જો સતોગુણ સિલેક્ટ કર્યું તો ભગવાન કહે છે કે હા હવે મને ખબર છે કે તું શું કરવાનું છે, વૃંદાવન માટે તું નીકળી રહ્યો છે. આપણે જો રજોગુણ સિલેક્ટ કરીએ તો જો વચમાં, હવે આપણે અહીંયા ગુજરાતમાં જો આપણે બધા કોઈ રહેતા હોઈએ, ગુજરાતથી અમદાવાદમાં છીએ, અમદાવાદથી વૃંદાવન જવાનું છે અને જીપીએસ ઉપર લોકેશન સેટ કરેલું છે, તો જવા નીકળી ગયા અને રસ્તામાં પછી એક બોર્ડ આવ્યો ડાયવર્શન વાળું કે હા અહીંયાથી જાઓ તો ગોવા પણ આવે છે. તો જો ગોવા માટે પછી આપણે ટર્ન લઈ લીધું, રજોગુણમાં આપણે સિલેક્ટ કરી લીધું, તો પછી ભગવાન કહે છે કે રજોગુણ અને તમોગુણ સિલેક્ટ કરી તો ભગવાન કહે છે હવે મને ખબર છે કે તારી સાથે શું થવાનું છે. હવે વૃંદાવન તો આપણે પહોંચીશું નહીં ગોવાનો રસ્તો સિલેક્ટ કરીને. તો એવી રીતે ભગવાન કહે છે કે હું જાણું છું જે કંઈ પણ થયું છે અને જે કંઈ પણ થવાનું છે, જે ગુણો આપણે સિલેક્ટ કરતા હોઈએ એના મુજબ. તો ભગવાનને આપણે જાણી શકતા નથી. તો દ્વૈત ભ્રમણામાંથી કેવી રીતે મુક્ત થવું જોઈએ? જે સુખ દુઃખ છે, ઠંડી ગરમી છે, આવી જે દ્વૈત ભાવના થાય આપણને, તો જે મનુષ્યોએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દૃઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. ભગવાનની ભક્તિમય સેવા ક્યારે કોઈ કરી શકે છે? કે જ્યારે અનેક જન્મોના પુણ્ય કર્મો હોય ને આપણી પાસે, અનેક જન્મોની સુકૃતિઓ હોય, ત્યારે આપણા જે પાપ કર્મો છે એ નષ્ટ થઈ ગયા હોય, ત્યારે આપણે છે કે આજે આપણે અનુભૂતિ કરતા હોઈએ છીએ દ્વંદ્વો કયા છે, સુખ દુઃખ છે, ઠંડી ગરમી છે, સારું નરસું છે, આ મારું આ બીજાનું, આવું જે કંઈ પણ આપણને અનુભૂતિ થતી હોય દ્વંદ્વ ભાવ, એ બધાથી બધા નષ્ટ થઈ જાય, મુક્ત થઈ જઈએ આપણે, અને પછી આપણે ભગવાનની જે સેવામાં દૃઢ નિશ્ચયપૂર્વક પોતાને પરોવી શકીએ. હવે શું કહે છે ભગવાન? જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. હવે જેને ખબર પડે કે આ જે જન્મ મૃત્યુ છે કેટલું દુઃખદાયી છે, આગળ પણ ભગવાન જણાવે છે, તો પછી એનાથી નીકળવા માટે એ પ્રયત્ન કરે છે. તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે, પછી ભગવાનની ભક્તિમય સેવામાં પોતાને પરોવાઈ દે છે કે ના આ જન્મ મૃત્યુના ચક્રથી મારે છૂટવું છે. તેઓ વસ્તુતા બ્રહ્મ છે. બ્રહ્મ એટલે બ્રહ્મ શબ્દ છે ને, તો એનું શ્લોક મુજબ અલગ અલગ અર્થ થાય છે. હવે બ્રહ્મ એટલે બ્રહ્માજી નહીં, બ્રહ્મ એટલે દિવ્ય, જે કંઈ પણ ભગવાન સાથે જોડાયેલું છે એ બધું થઈ ગયું બ્રહ્મ. તો આપણને આવો અર્થ છે એ કોણ આપે? આચાર્ય જયારે આવે છે ત્યારે આપણને શ્લોક મુજબ જે એનો અર્થ થાય છે એ આપણને સમજાવીને કહે છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. ભગવાન કહી રહ્યા છે કે જે કંઈ પણ છે ભગવાન સાથેની અને ભગવાનની સેવામાં જે કંઈ પણ લાગેલું છે ને એ બધું જ બ્રહ્મ કહેવાય છે, એ બધું દિવ્ય કહેવાય છે. જો આપણે જે સ્ટીલની રેલિંગ હોય છે એ જો કોઈના મકાન ઉપર હોય અથવા તો દુકાનમાં હોય, ક્યાં હોય, કોઈ બિલ્ડિંગમાં હોય, તો આપણે એને અડીએ, પરંતુ જયારે એ ભગવાનના મંદિરની સામે હોય સ્ટીલની રેલિંગ, તો આપણે શું કરતા હોઈએ? ત્યારે આપણે એને માથું અડાડતા હોઈએ, આપણે એને પ્રણામ કરતા હોઈએ. સેમ વે દીવો હોય, તો દીવો હોય કે જયારે દુકાનમાં પડેલું હોય તો ત્યારે આપણે એને નમન કરતા હોઈએ, પરંતુ એ જ દીવો જયારે ભગવાનની સેવામાં લાગી જાય ત્યારે આપણે એની આમ કરીને એનાથી આરતી લેતા હોઈએ છીએ ને. તો જે કંઈ પણ ભગવાન સાથે જોડાયેલું છે એ બધું બ્રહ્મ છે, એ બધું દિવ્ય છે. જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે,
તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો એના પહેલા પણ એક શ્લોક હતું, 5મા અધ્યાયનું 29મો શ્લોક, જેમાં ભગવાને કીધું હતું કે સમસ્ત યજ્ઞોના સમસ્ત લોકોના પોતે ઈશ્વર છે. કયું શ્લોક હતું, કોઈને ખ્યાલ છે? 5.29. તેને આપણે પીસ ફોર્મ્યુલા પણ કહેતા હોઈએ છીએ, શાંતિ સૂત્ર. ખ્યાલ છે? કોઈને યાદ છે? ભોક્તારમ વાળું. હરે કૃષ્ણ. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. કીધું હતું ને ભગવાને. સેમ વે અહીંયા ફરીથી કહે છે કે સમસ્ત દેવોનો, યજ્ઞોનો, સમસ્ત જગતનો સ્વામી તરીકે જો માને ભગવાનને, જે આ જાણી લે છે, તો પછી શું થાય છે? તો મૃત્યુ સમય પણ એ ભગવાન તરીકે જાણી અને સમજી શકે છે. પ્રયાણ કાલે એ શબ્દ ભગવાન અહીંયા વાપરે છે. તો આની સાથે આ સુંદર મજાનું ભગવાનનું જે જ્ઞાન છે, આ અધ્યાય પૂરો થાય છે. હું મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. પાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ.